એના માટે આપણે પ્રયત્ન કરવા માટે અને આપણા જે 45 થી 50 ગામ છે બરડાના એને આપણે સમિતિ બનાવે તો એનો આપણે પહેલી વહેલી મીટિંગ આપણે 30/8/2015 ના રોજ એટલે કે એક વર્ષ ઉપર થઈ ગયું તો અહીં થઈ હતી અને એમાં માતાજીની દયા લખો અને આપણા ગામનો એવો સદભાગ્ય કે અત્યાર સુધી જે કોઈ પણ આપણા આકોટના નેતા બધાય એક માસ ઉપર નતા બેઠા ત્યારે બે ભેગા બેઠા નેતા એટલે એ પણ આપણું મહત્વ કહેવાય કે આપણા દેગામમાં બીજા દી અમને બધાને કીધું કે તમે શું કર્યું કે બે નેતા ભેગા બેઠા તો આપણે સંગઠન આ વિસ્તારનું સંગઠન કરવાનું કોઈ પણ આપણા કાર્યમાં બધા ભેગા થઈને રહેવાનો આપણે ગમે અનુરોધ વાંધો હોય ગામનું કાર્ય હોય સમાજનું કાર્ય સંગઠન પછી બીજું શિક્ષણ કારણ કે શિક્ષણ વગર તો અત્યારે આવતી પેઢીને હાવ નકામું જ છે અને ત્રીજું જે મોટા મોટું દુશ્મન છે પાકિસ્તાન કરતાં પણ આપણું દુશ્મન આપણું વ્યસન છે પાકિસ્તાન તો જ્યારે યુદ્ધ કરશે તો કરીએ પણ આપણા પર કાયમ યુદ્ધ કરી રહ્યા છે તો મહત્વના આપણે ત્રણ છે તો ત્રણ હામે આપણે લડવાનું છે તો એના માટે આજે જે અમારા અર્પણભાઈ નથી આવી શક્યા પણ અમારા ઉપપ્રમુખ બીજા છે આપણે આવડાભાઈ વડોદરા છે જે ભાજપના કાર્યકર છે અને પ્રમુખ પણ છે તો એ પણ આજ નથી આવી શક્યા બીજા ઉપપ્રમુખ છે લાખણસિંહભાઈ ગોરાણીયા એ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને અહીંના આપણા ઉપપ્રમુખ છે આપણા બરડા સમિતિ લાખણસિંહભાઈ ગોરાણીયા પછી મોડુભાઈ સીડા છે આમ તો ખેડૂત છે સામાન્ય ખેડૂત લખાય કે આમાં સાદા સીધા પણ એની સેવા એવી છે કે ગમે ત્યારે આપણે હિંમત રહીએ છીએ મોડુભાઈ સીડા ગમે ત્યારે જઈએ હરસ શ્વાસ આ તે કોઈ પણ પ્રકારની દવા જોતી હોય દેશી દવા તો ફ્રીમાં આપે છે તો આટલું કાર્ય કરશો તો એના માટે જોરદાર તાળીઓ થઈ જાય લાખણસિંહભાઈ માટે તાળીઓ થઈ જાય પછી ગીગાતા આપણા વિસાવાડાના ગીગાતા કેશવાલ સીતારામ એને બધા ઓળખે છે તો એને એટલી સેવા છે કે ગમે ત્યાં સમાધાન કરવું હોય તો ગીગાતાનું એવું છે કે 10 વખત જાય પણ ગમે એનું સમાધાન કરાવવાનું જઈએ એ પછી જ પાછા વાળી આવે તો એના માટે તાળીઓ પાડો પછી આપણે જે જગદીશભાઈ ચાવડા એટલે જગદીશભાઈ મેયર લોકસાહિત્યકાર છે જૂનાગઢ રહે છે પણ સત્તા પણ એને કાંઈ આ બાજુ લેવા દેવાનું નથી જૂનાગઢ રહે છે પણ સત્તા પણ આપણા કાર્યક્રમમાં ગમે ત્યારે આવે છે જ્યારે કાર્યક્રમ હોય તો એક સેવા ભાવના છે કે આ સમાજ માટે આ વિસ્તાર માટે કંઈકમાં કરી દેજો એટલે તો જગદીશભાઈ ચાવડા પછી હાજણભાઈ કારાવદરા કે જે આ વિસ્તારના હોઢાણાના છે અને મોરાણા સીમમાં રહ્યા છે આમ તો હાજણભાઈ કારાવદર કરતાં બજરંગ તરીકે વધારે ઓળખાય છે કે બજરંગ એટલે રામ ભક્ત હનુમાનજીનું નામ બજરંગ પડ્યું છે એનું શું કારણ કે એ ક્યાંય થાકતા જ નહોતા હનુમાનજી રામની સેવા કરવામાં સમાજ કરવામાં તો હાજણભાઈનું કામ એવું છે કે રામધૂન હોય કોઈ પણ સેવા હોય યજ્ઞ હોય કે અમારા વ્યસન મુક્તિ હોય બરડા સમિતિનો કાર્યક્રમ હોય એ અગ્રેસર જ હોય છે ક્યારે એને થાક લાગતો નથી એટલે એના માટે જોરદાર તાળીઓ પછી એ ભુવાતા છે જે અહીંને આજે આપણે સપ્તાહ અત્યારે ચાલી રહ્યા છે લાડવા પરિવારના એ મુખ્ય ભુવાતા છે મૂળજીભાઈ છે તો એના માટે આપણાથી તાળીઓ થઈ જાય અમારે જે વડીલ છે આવડા હતા જે કે અમને માર્ગદર્શન આપે છે અહીંયા અને એના વાળાથી અમે બધું કાર્ય કરી રહ્યા છીએ આ બધું પછી મેણદાતા છે બધાય પછી બધા ગામના વડીલો બધાય તો આજે આપણા ગામને આંગણે અને માતાજીના સાનિધ્યમાં આવો અવસર મળ્યો છે સમગ્ર લાડવા પરિવાર ક્યાંથી યુકેથી અમેરિકાથી અને અમદાવાદથી આખા ગુજરાતમાંથી અહીંયા આવ્યા છે તો એ અવસર આપણે માણા કહીએ ને કે અવસર તો ક્યારેક આપણે જ્યારે ઘણા વર્ષો પછી આવો અવસર આવે છે તો આપણે તો મને એમ છે કે આપણે ગયા ઉનાળામાં સપ્તાહ હતી અને પાસે બીજે સપ્તાહ જે વરસ નથી થયો ત્યાં આવી ગઈ છે તો ઘણા ઘણા તો લાડવા પરિવારે કહ્યું હવે ભીમભાઈ તમારા વર્ષમાં 2 સપ્તાહ થાય અહીંયા અને આપણે જે લાડવા પરિવારના જે મુખ્ય અહીંના જે કાર્યકર્તા અને અમારા આરે લગભગ વર્ષથી થયા જે સંગઠનમાં છે કે આપણે શું કરવું મૂળજીભાઈ જે નસીબાપાના દીકરા એના માટે તાળીઓ થઈ જાય અને મુખ્ય તો જે સંકલ્પ હતો સપ્તાહનો 20 વર્ષ પહેલાં મૂળજીયા નરસિયાતાનો તો એ આજે ઘરે છે ને આજે અહીંયા આવી શક્યા નથી પણ એના સંકલ્પ લીધે આજે 20 વર્ષ પછી આ સત્તા સાંભળીએ છે તો એના માટે જોરદાર તાળીઓ થઈ જાય હવે આપણે આ બરડા સમિતિના કાર્યક્રમમાં અમારા ઉપપ્રમુખ શ્રી લાખણસિંહભાઈને કહું કે પ્રસંગને અનુરૂપ 2 શબ્દ કહીએ શ્રી લાખણસિંહભાઈ લાડવા પરિવાર આયોજિત
શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉપસ્થિત સૌ લાડવા પરિવારના સ્નેહીજનો, ઉપસ્થિત સૌ ગ્રામજનો, વડીલો, ભાઈઓ, બહેનો અને પ્યારા ભૂલકાઓ, ભીમભાઈએ લગભગ બધી વિગતવાર વાત કરી લીધી એટલે વધુ સમય નહીં લેતા કથા છે ને આપ સૌ ગઈકાલથી માણી રહ્યા છો, નજી 6 દિવસ સુધી માણવાના છો, ત્યારે આવી ભાગવત સપ્તાહોનો કે આવા સામૂહિક કાર્યક્રમોનો કંઈક અંશે હેતુ માત્ર ધાર્મિક ના હોય, ધાર્મિકતાને સાથે જોડીએ એટલે એ શ્રદ્ધાનો વિષય બને, પણ આપણે સાથે સાથે એ આ ધાર્મિક પ્રસંગને એક સામાજિક પ્રસંગના રૂપમાં પણ, જેમ ભીમભાઈએ કીધું કે આપણી એક સામાજિક જવાબદારી છે અને આ કથા પણ એનો હેતુ પણ એ જ હોય છે કે આવી કથાના માધ્યમથી કે આવા સામાજિક અને ધાર્મિક પ્રસંગોના માધ્યમથી આપણે સૌ 7-7, 8-8 દિવસ સુધી સાથે મળી એકબીજાના સાથે આપણા સૌ એકબીજા લોકોની નજીક આવીએ, એ હેતુ મુખ્ય હોય છે. પણ 7 દિવસ એક કથા વ્યાસપીઠ ઉપરથી જે વાત કહેવાય એ વાત આપણે સતત 7 દિવસ સુધી સાંભળ્યા પછી પણ જો આપણામાં કાંઈ એ 7 દિવસની વાણી પછી જો વ્યક્તિગત જીવનમાં જો કાંઈ ચેન્જીસ ના આવે, ફેરફાર ના આવે, તો એ લાડવા પરિવારનો પ્રયત્ન હોય કે પછી બીજે કોઈ પણ સામૂહિક પ્રયત્ન હોય એ નિષ્ફળ ગયો ગણાય. એટલા માટે કે વ્યાસપીઠ છે ત્યાંથી કહેવાયેલી વાત જે આપણને લાગુ પડતી હોય, કારણ કે ત્યાંથી ભગવાનની જે વાણી લખેલી વાણી છે અને એક શાસ્ત્રીજીના મારફત આપણા સૌ સુધી પહોંચે છે, ત્યારે એમાં આપણને જ્યાં લાગુ પડતું હોય એ 8મા દિવસ પછી આ માતાજીનું જે પટાંગણ છે છોડ્યા પછી 8 દિવસ પછી આપણે એ ચેન્જીસ લાવવો જોઈએ, ત્યારે જ આવા પ્રસંગોનો હેતુ સાર્થક થયો ગણાય. અને આપ સૌ ભાગ્યશાળી છો, આ ગામ ભાગ્યશાળી છે કે એક પરિવારની પ્રસંગ છે, આખું ગામ સાથે મળી અને આ પ્રસંગને ઉજવે છે. એ ભૂમિનો પ્રતાપ હોય અને આપણે સૌ સદભાગી હોઈએ, કારણ કે 2 વર્ષ પહેલા જ મારું ગામ ગોરાણા છે અને ગોરાણામાં જ પ્રજાપતિ એક જમનભાઈ અમારા અત્યારે વિદેશ છે, પણ વર્ષો પહેલા ગોરાણા રહેતા હતા અને એ આ લાડવા પરિવારની જેમ જ દેશમાં આવ્યા અને આવીને કીધું કે મારી ઈચ્છા છે ભાઈ કે ભાગવત સપ્તાહ કરવી છે, પણ મારી ઈચ્છા છે કે જો અહીંયા ગામનો સપોર્ટ મળે તો મારું જન્મ સ્થળ ગોરાણા જ છે ને ગોરાણામાં કરવી, બાકી એને પૈસાનો કમી નહોતી તો ગમે ત્યાં સારા મેનેજમેન્ટ સોંપી કોઈ વ્યક્તિગત લોકોને, કે આપણે જેમ લગ્ન પ્રસંગમાં કેટરસ ને આન તેન સોંપી મંડપ સર્વિસ વાળાને મંડપ સર્વિસ સોંપી દઈએ, જમણવાર સોંપી દઈએ, કામ પતી જાય, રૂપિયાથી અત્યારે કાંઈ અટકતું નથી, પણ જે ભાવ હોવો જોઈએ એ રૂપિયાથી ના મળે. એટલે એ જમનભાઈ આવી અને ગોરાણામાં કીધું કે ગામનો સાથ સહકાર મળે તો મારી ઈચ્છા છે કે ગોરાણામાં જ સપ્તાહ કરવી છે, અને આખું ગામ ભેગું મળી અને કીધું કે હવે તમારી સપ્તાહ છે ભૂલી જાવ, આ સમસ્ત ગામની સપ્તાહ છે. 150 થી 200 યુવાનો એ ઠામ વાસણ સાફ કરવા સુધીની જવાબદારી, કે એક પણ મજૂર નહીં જોઈએ, ગામના લોકો કામ કરશે અને સમસ્ત ગામની સપ્તાહ છે. એવી જ રીતે 2 વર્ષ પહેલા અમે એ પ્રજાપતિ સમાજની સપ્તાહ છે ગોરાણામાં સમસ્ત ગામની જેમ એ પ્રસંગ પૂરો કર્યો અને એમાંથી જ પ્રેરણા મળી અને બીજા જ વર્ષે સમસ્ત ગામ દ્વારા પાછું રામકથાનું આયોજન 9 દિવસ સુધી થયું. એટલે કહેવાનો મતલબ કે લોકો એકાબીજામાંથી શીખ મેળવે, પ્રેરણા મેળવે અને એમાંથી આપણે જે સમાજ ઉપયોગી કામો છે એ થતા જાય, માત્ર કોઈ એક હેતુ સાથે નહીં, પણ જેના જીવનમાં જે લાગુ પડતું હોય એ આપણે આવા ભાગવત સપ્તાહોના અથવા તો આવા સામૂહિક પ્રસંગોમાંથી આપણે પ્રેરણા લઈ અને આપણા સમાજને ઉપયોગી, કારણ કે એક માનવ તરીકે
एक श्रेष्ठ नागरिक तरीके अपनी नैतिक फरज छे के जे समाज उपयोगी काम छे ए आपणे करवुं छे। अने एटला ज माटे जेम ભીમભાઈએ વાત કરી એમ અમે પ્રયત્ન કરીએ છીએ છેલ્લા 1.5 વર્ષથી અને આજ માતાજીના જ સાનિધ્યમાંથી શરૂઆત કરી છે બરડા પ્રદેશ સામાજિક વિકાસ સમિતિની કે સમાજલક્ષી કામ પછી માત્ર વ્યસન જ નહીં, વ્યસન લાગુ પડતું હોય વ્યસન છોડે, શિક્ષણનું કોઈને રસ હોય શિક્ષણનું કામ કરે, ધાર્મિક આવું મંદિરોનું કે સરસ કામ છે એનું કામ થાય, કોઈ સારી ગૌશાળાઓનું કામ કરે, જે જેનો વિષય, પણ આપણે સૌ સાથે મળીને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ। માત્ર આરોગ્યથી જ નહીં તંદુરસ્ત, વિચારોથી પણ તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય ત્યારે જ સાચો આપણા વિસ્તારનો વિકાસ સાધી શકાશે। અને એટલા જ માટે વ્યસન મુક્તિની વાત ભીમભાઈ કરી અને બીજા લોકો પણ સાજણભાઈ ને મુળુભાઈ ને કરશે, કારણ કે એનો વિષય છે અને સતત સવારથી સાંજ સુધી એક જ મુદ્દા ઉપર વાત કરે છે, એટલે ડબલ વાત રિપીટ ના થાય એટલા માટે વ્યસન ઉપર નહીં બોલું, પણ માત્ર તમારી 5 મિનિટ એક શિક્ષણની આપ સૌને અપીલ કરવા માટે થોડી શિક્ષણ વિશે વાત કરવા। અને મેક્સિમમ વધારેમાં વધારે બહેનોની હાજરી છે ત્યારે મને કેવું ગમશે કે શિક્ષણની જાગૃતતાની શરૂઆત બહેનોથી થાય તો એને ઝડપથી પરિણામ મળશે, એટલા માટે કે પ્રાથમિક શિક્ષણ છે એ શિક્ષણનો મૂળભૂત પાયો છે। બાળક નાનપણથી જ સારું શિક્ષણ મેળવતો થાય, બાળક નાનપણથી જ સંસ્કાર સાથેનું શિક્ષણ મેળવતો થાય, નહીં કે માત્ર ચોપડીનું ગોખણીયું જ્ઞાન, અને એ પ્રાથમિક શિક્ષણથી આપણે જો શરૂ કરશું, આપણે સંસ્કારલક્ષી શિક્ષણ આપવાની વાત, આવડત સાથેનું શિક્ષણ આપવાની વાત, તો એ બાળકથી થશે અને બાળકની સૌથી વધુ નજીક હંમેશા માં રહેતી હોય છે। અને એટલા જ માટે બહેનો ઉપસ્થિત છે ત્યારે મારી વિનંતી છે એ બાળકની મમ્મી હોય કે દાદી હોય એ સૌ કોઈનો ફાળો સૌથી વધારે સંસ્કાર આપવામાં હશે તો એ માં જ આપી શકે। અને અહીંયા સૌથી વધુ બહેનો ઉપસ્થિત છે ત્યારે કે બાળકને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવા કરતાં, કારણ કે આજે સ્પર્ધાનો જમાનો છે, ભણાવવાની ભૂખ સતત જાગી છે, પણ માત્ર એક દેખાદેખીનું શિક્ષણ બની અને રહી ગયું છે આજના જમાનામાં। મોટી સ્કૂલનું નામ હોય, સ્કૂલનું મોટું બિલ્ડિંગ હોય, પ્રાઇવેટ નામ હોય, એટલા માટે થઈ અને સતત આપણે એ, કારણ કે શિક્ષણની ભૂખ જાગી છે, પણ મેં કીધું એમ રસ્તો આપણે ભટકી ગયા। પ્રાથમિક શિક્ષણ એ પછી સરકારી સ્કૂલમાં લેતું હોય કે પ્રાઇવેટમાં, પણ એમાં જ્યાં સુધી આપણે આપણું પોતાનું દિલ નહીં રેડીએ, માત્ર ને માત્ર સ્કૂલ ઉપર કે શિક્ષકો ઉપર આપણે આધાર રાખીશું તો હું માનું છું ત્યાં સુધી એ બાળકના પાયામાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જશે। અને એટલા માટે આપણે સૌએ જાગૃત બની અને શરૂઆત આપણા જ ગામથી, કે જેમ આ જ ગામનું આ જ મંદિર છે, મંદિર બહુ વર્ષોનું પૌરાણિક મંદિર છે, પણ થોડા વર્ષો પહેલા આ જગ્યા આટલી બધી ડેવલપ થયેલી નહોતી, અહીંયાથી નીકળીએ તો 5 માણસે આપણે ઊભેલા ના જોઈએ, એના બદલે આજે સતત તમારા સૌનો સાથ અને સહકાર અને ગામની લાગણી અહીંયા દિવસે દિવસે જોડાતી જાય છે, ત્યારે અહીંયા કાયમ મેળા જેવો માહોલ હોય છે, એટલા માટે કે સૌ સાથે મળી અને લાગણીથી અહીંયા જોડાયા છે। તો એવું જ કામ શિક્ષણનું છે કે આપણે જેટલો અહીંયા મંદિરમાં, જેટલો તમે સમાજમાં રસ લીધો, એટલો જ રસ આપણા ગામની સ્કૂલમાં પણ આપણે સૌ સાથે મળીને લઈએ તો મને લાગે છે કે, કારણ કે 70% વર્ગ અહીંયાની, આખા હિન્દુસ્તાનની 70% વર્ગ એવો છે કે એ ગવર્મેન્ટ સ્કૂલ ઉપર, જે સરકારની સ્કૂલ ઉપર છે, જેના બાળકોને ભણાવી શકશે। આર્થિક પરિસ્થિતિઓનો પણ પ્રોબ્લેમ છે, એવા સંજોગોમાં જો આપણે માત્ર ને માત્ર, કારણ કે હું તો પ્રાઇવેટ સ્કૂલ ચલાવું છું, છતાં હું આપ સૌને કહું છું કે માત્ર પ્રાઇવેટ સ્કૂલ ઉપર આધાર રાખવા કરતાં આપણા જ ગામની સરકારી સ્કૂલો છે એમાં આપણે સૌ આટલા બધા લોકો લાગણીથી રસ લઈએ કે એ સ્કૂલ જીવંત રહીએ, એ સ્કૂલને આટલો પ્રેમ આપીએ જેટલો મંદિરને પ્રેમ આપીએ છીએ, એટલો જ પ્રેમ આપણે આપણા ગામની સ્કૂલને આપીએ, આપણા ગામના શિક્ષકો છે એને આપણે પ્રોત્સાહન આપીએ, જરૂર પડે તો મીઠો ઠપકો આપીએ, પણ કહેવાનો મતલબ કે દિવસે 10-15 દિવસે આપણા ગામની સ્કૂલની મુલાકાત લેતા રહીએ અને એક મગજમાંથી વ્યાખ્યા કાઢી નાખીએ કે સરકારી સ્કૂલ છે એટલે ત્યાં શિક્ષણ સારું ના હોય। આજે આપણી સૌથી વધારે આ ફેશનનો જમાનો થતો જાય છે કે શિક્ષણ પ્રાઇવેટમાં ભણતો હોય, કોઈને પૂછીએ ક્યાં ભણે છે, તો સરકારી સ્કૂલમાં, એટલે આપણે તરત એને
એમ જ કહીએ કે આ છોકરું ઠોઠ હશે એવું, કારણ કે હું તો પ્રાઇવેટ સ્કૂલ ચલાવું છું એટલે અમે અનુભવ કરીએ છીએ કે આપણે ફેશન થઈ ગઈ છે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાની, ઇંગ્લિશ સ્કૂલમાં ભણાવવાની. આપણા જ વિસ્તારના સફળ લોકો છે કે એક પણ માણસ છે એક પણ પ્રાઇવેટ સ્કૂલમાં નથી ભણ્યા, છતાં આજે સારી જગ્યા ઉપર છે, સારી નોકરીઓ કરે છે, રાજકારણમાં છે તો સારી જગ્યાઓમાં છે, સામાજિક આગેવાનો છે તો સારી રીતે ભણીને સામાજિક આગેવાની કરે છે. એ તમામ લોકો સરકારી સ્કૂલમાં ભણ્યા છે. પણ થોડા વર્ષોથી આપણે જ્યાં જ્યાં પૈસાનો થોડો ફુગાવો વધતો જાય છે એમ આપણે સરકારી સ્કૂલને ગરીબ ગાય જેવી માની લીધી છે. એટલે સરકારી સ્કૂલ જ્યાં સુધી ભંગાતી જશે ત્યાં સુધી, મેં કીધું એમ 70% આપણો જ સમાજ એવો છે કે એ 70% સમાજના બાળકો છે આજની તારીખે સરકારીમાં ભણે છે. તો આપણે, હું ખુદ એમ કહું કે મારા છોકરાને હું પ્રાઇવેટમાં ભણાવતો હોય છતાં મારે રસ તો સરકારીમાં લેવાનો. આપણે પૈસા વધી ગયા ને પ્રાઇવેટમાં ભણાવીએ તો ચલો વાંધો નહીં, પણ નહીં કે આપણે પાછી આપણા ગામની સરકારી સ્કૂલને પાછું વાળી ના જોઈએ. શિક્ષકોને આપણે આપણે જ બગાડ્યા છે, કારણ કે સ્થિતિ એવી થાય કે ભાઈ સરકારીમાં તો ક્યાંય હારાવાટ હોય નહીં, એટલે પછી આખો સમાજ એવું બોલતો થાય, એટલો શિક્ષકને એમ થાય કે હું ગમે એટલી મહેનત કરીશ તો એ અંતે તો સરકારી નામ છે, એટલે એ પછી પોતાની રીતે કામ કરતો થાય. પણ તમે સાથે જોડાઓ, આપણે સૌ સાથે જોડાઈએ અને સરકારી સ્કૂલોને સતત આપણે એની સાથે સંકલનમાં રહીએ, એને નડતી સમસ્યાઓ હોય કે તો એનું આપણે નિરાકરણ લઈ આવીએ, અને સાથે મળી અને પાયાથી પ્રાથમિક શિક્ષણથી જ આપણો, જો આપણા બાળકોનો તો આવનારી પેઢી છે, વ્યસન મુક્તિની વાત હું એમ કહું કે સંસ્કાર સાથે પહેલા ધોરણથી આપણા બાળકને ભણાવીએ તો પછી વ્યસન મુક્તિની વાત એની પાસે નહીં કરવી પડે. વ્યસનની ટેવ જ ના પડે એવી શરૂઆત આપણે પાયાથી કરીએ, પછી આપણે વ્યસન મુક્તિના કેમ્પ ચલાવવા પડે, એને દવાઓ આપીને મુકાવવું પડે. પણ દ્રઢ મનોબળ સાથે, સંસ્કાર સાથે, શું ખાઈ શકાય એવી ચીજ છે ને શું નથી ખાઈ શકાય એવી ચીજ, એ વસ્તુનો આપણે આપણા બાળકને નાનપણથી જ ટેવ પાડીએ તો મન લાગે કે સામાજિક સંગઠન માટેની વાત નહીં કરવી પડે, વ્યસન મુક્તિની વાત નહીં કરવી પડે, આ સારા કામ કરવા જોઈએ એવું કહેવાની જરૂર ના પડે. પણ એ પરિસ્થિતિનું નિર્માણ આપણે, મેં કીધું એમ પાયાથી, આપણું બાળક નાનું છે, બારોબાર ગાડી 10-12 લાખની કોઈકની પડી છે, એમાં આપણું બાળક છે એ પથ્થર લઈ અને 2 લીટા કરે, એને આપણે જોઈએ અને છતાં આપણે રોકીએ નહીં, એ સંસ્કારની વાત થઈ. નહીંતર આપણને લાગુ નથી પડતું કોની છે કે કોની નથી, પણ એ 10-12 લાખની કાર છે એમાં આપણું બાળક ત્યાં જઈને લીટોડિયા કરે અને આપણે એને કે બેટા એ વસ્તુ સારી નહીં આ ખરાબ છે, એટલું આપણે રોકીએ નહીં, એટલા જ સંસ્કાર. સંસ્કારની ઉપર કોઈ સિંગડા ના ઉગે. બાળક છે ગાળ બોલે, પણ એને આપણે સ્થિતિ નાનું બાળક હોય ત્યારથી જ આપણે રોકીએ કે આ વસ્તુ સારી છે, કારણ કે એ ક્યારે બોલતું હશે કે એને ખબર નથી, અને પછી તો ખબર પડશે ત્યારે એની આદત બની ગઈ હશે, એનો સ્વભાવ બની ગયો હશે, એટલે એને ચેન્જ કરવા જેમ વ્યસન મુકાવવાની જરૂર પડે છે અને વ્યસન નથી મૂકી શકાતું કારણ કે શરીરને આરે જોડાઈ ગયું, એમ આપણી ખરાબી છે, આપણા બાળકોની ખરાબી છે, આપણી ખરાબી છે, એ આપણી આપણો સ્વભાવ બની ગયો, અને સ્વભાવ ચેન્જ ના થાય. પણ શરૂઆત આપણે આપણા બાળકોથી કરીએ, આવનારા સમાજથી, અને એટલા જ માટે હું આજની તારીખે કોઈને સુધરવાની વાત, કારણ કે બધાને ખબર હોય સારું શું ને ખરાબ શું, પણ એ આદત જીવનની સાથે જોડાઈ ગઈ હોય એટલે આપણે મૂકી ના શકીએ અને પ્રયત્ન ના કરવો જોઈએ. એટલે મારો પ્રયત્ન તો હું અત્યારે આપણામાંથી કોઈમાંથી કરવા જ નથી માંગતો, હું એટલો કરવા માંગુ છું કે આપણા નાના ભૂલકાઓ, આપણા નાના ભૂલકાઓથી જ શરૂ કરીએ, સંસ્કાર આપીએ, શિક્ષણ આપીએ, સંગઠનની વાત છે નાનપણથી જ કરીએ, ત્યારે મોટો થઈને કે ભાઈ બે પક્ષ ના થવા જોઈએ, ગામમાં બે ભાગ ના થવા જોઈએ, આ તે બધું એ પછી કોઈ દિવસ મીટતું નથી. પ્રયત્નો છે અમારા, એટલે અમે તો પ્રયત્ન કરીએ છીએ, ડિમોરલ નથી થતા કે ભાઈ કોઈ માને કે ન માને, પણ આપણને સારું લાગે જેટલું આપણે બોલી જવાનું એટલે આપણે હળવા થઈ ગયા, આપણે આપણી ફરજમાં જેટલું આવે એટલું આપણે બોલી જવાનું એટલે આપણે હળવા થઈ ગયા. પણ સ્થિતિ નાના બાળકોથી જ, આપણી આવનારી પેઢીથી જ કરીએ અને ત્યારે તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે. એ પછી માત્ર શિક્ષણ ઉપર જ નહીં, સંસ્કાર સાથે ભણાવ્યો હશે તો આ લાડવા પરિવારની જેમ બહારથી આવીને ગામની લાગણી ત્યારે જોડાશે. પણ શિક્ષણ સંસ્કાર સાથે નહીં આપ્યું હોય, ગામનો પ્રેમ નહીં આપ્યો હોય, તો કદાચ એ વિકાસ થશે, શિક્ષણમાં ભણીને મોટો અધિકારી થશે તો એ ગામની સામે પાછું વાળી નહીં જોવે, કારણ કે ગામનો પ્રેમ નથી મળ્યો, આપણા સંસ્કાર નથી મળ્યા. એટલા જ માટે કે શિક્ષણ ઉપર માત્ર પુસ્તકનું, માત્ર ટકાવારીનું એ શિક્ષણ જોવા કરતાં પ્રેમ સાથે, લાગણી સાથે, સંસ્કાર સાથે સ્પર્ધાનો જમાનો આવ્યો છે. માત્ર ને માત્ર ટકાવારીનું, ડિગ્રીનું સર્ટી આજ દિવસ સુધી ચાલતું હતું. ડિગ્રી સર્ટી 100 માંથી 100% આવ્યા છે,
तो पण आवडत नहीं होय, आजना जमानानी साथे चालतो नहीं होय, तो ई माणस क्यांय नहीं चाले। अने एनु आजे आपणे जोईए छे केटला बधी भणेली आपणी युवा पेढी नोकरी माटे आजे घरे घरे भटके छे, केटला बधा कारण मात्र ने मात्र एटलू छे के गुणवत्ता साथेनुं शिक्षण ना मळ्युं, मात्र ने मात्र एक टकावारी, मात्र ने मात्र चोपड़ीनुं संस्कार वगरनुं शिक्षण मळ्युं। बाकी आजनी तारीखे आटली बधी भणवानी संख्या होवा छतां आजनी तारीखे हजी सारी सारी जग्याओ उपर नोकरी माटेनी जग्याओ खाली पड़ी छे। पण हवेनो जमानो, मैं कीधुं स्पर्धानो जमानो आव्यो छे, एटले आजना जमानानी साथे चालता चालता आवडत साथेनुं शिक्षण हशे तो ज माणस चाली सकशे। हमणा खाली पोलीस नी 17,000 जग्याओनी भरती नी परीक्षा गई, 17,000 जग्याओ गुजरात में भरावानी हती, एना 10,00,000 छोकरा वेना फॉर्म भर्या हता, 10,00,000। एटले 10,00,000 माथी हवे 17,000 लेवाना छे। केवानो मतलब के पहेलानो जमानो हतो के भणी लेता हता ने एनी सामे नोकरीनी जग्याओ भणेला लोको करता नोकरीनी जग्याओ बमणी हती। आजनो जमानो ऊंधो छे, 10-20,00,000 જેટલા ફોર્મ ભરાય ને એમાંથી 10-20,000 જેટલા લોકોને લેવાના થાય, અને એટલા જ માટે માત્ર ડિગ્રીનું સર્ટી કામ નથી આવતું। આજની તારીખે જે નોકરીમાં જવું હોય એની જગ્યાની પાછી પરીક્ષા આવે, એટલે ડિગ્રીમાં 100માંથી 100 લીધા હોય ભણવામાં, પણ આજની તારીખે જે આજના જમાનાનું જ્ઞાન હોવું જોઈએ એ જ્ઞાનમાં કાચો પડે, કારણ કે એ પરીક્ષામાં ચોપડીનો એક પણ પ્રશ્ન નથી પૂછાતો। જે સ્પર્ધાત્મક પરીક્ષા, જે નોકરીમાં જવાનું છે એની પરીક્ષા આવે છે, ઈ પરીક્ષામાં આજના જમાનામાં તમે કેટલા જાગૃત છો, જમાના સાથે કેટલું દુનિયામાં દેશમાં શું બની રહ્યું છે, ઈ પરિસ્થિતિમાં આપણને યાદ નથી આપણા બાળકોને, એટલા જ માટે આપણા વિસ્તારના મોટા ભાગે ઈ પરીક્ષાઓમાં ફેલ થાય છે। ભણવાની પરીક્ષામાં 100માંથી 100 માર્ક હોય ને ઓમાં 100માંથી 25 માર્ક હોય, આ ભેદરેખાનું છે। અને એટલા જ માટે આપણે સૌએ, મારી તો નવયુવાનોને પણ વિનંતી કે માત્ર ચોપડીનું જ્ઞાન છોડો, વાંચન ઉપર સખત જાઓ, દરરોજ છાપાણ વાંચો, દરરોજ સારી પુસ્તકો વાંચો, દરરોજ ટીવીમાં કલાક એક સમાચાર જોઈએ દેશને દુનિયામાં શું બને છે। આજની તારીખે હજી કોકને પૂછીએ કે ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે તો હજી ઘણા એમ કે નરેન્દ્ર મોદી, એ પછી ત્રીજો મુખ્યમંત્રી બદલાઈ ગયો છે। કહેવાનો મતલબ કે રાજકારણની વાત નથી, પણ એક એક ક્ષેત્રમાં આજની યુવા પેઢી, આજનું શિક્ષણ એ માત્ર ચોપડીથી બહાર નીકળવાનું શિક્ષણ છે, ચોપડીના શિક્ષણનો જમાનો વયો ગયો અને આપણે હજી ત્યાં જ ફેલ પડીએ છીએ, ફેલ આપણા બાળકો ત્યાં જ જાય છે કે હજી આપણું ફોકસ ને। એટલે જ સૌ મા બાપને વિનંતી છે કે નાનપણથી જ માત્ર પુસ્તક ઉપર નહીં, પુસ્તક જરૂરી છે, ચોપડીનું જ્ઞાન જરૂર છે, સ્કૂલનું જ્ઞાન જરૂરી છે, પણ સાથે સાથે આવડત સાથેનું શિક્ષણ છે, દેશ અને દુનિયા સાથેનું શિક્ષણ છે એ ખૂબ જરૂરી છે। અને એટલા જ માટે આપ સૌને વિનંતી કે આવા પ્રસંગોના માધ્યમથી ગામમાં મળીએ, ત્યાં પણ સાથે બેઠા ત્યાં બીજી ખોટી ગપ્પા ગપ્પી કરતા ક્યાંક શિક્ષણની વાત કરીએ, ક્યાંક દેશ અને દુનિયામાં શું બને છે એની વાત કરીએ, પક્ષા પક્ષી છોડીએ, આપણા વચ્ચેના અંતર છોડીએ। અને આવા પ્રસંગો એ જ સૂચવે છે, 9 દિવસ ભેગા થઈને થવાનું એ જ સૂચવે છે કે તમારી મારી વચ્ચેનું, ભાઈઓ ભાઈઓ વચ્ચેનું, બે સમાજ સમાજ વચ્ચેનું। બરડા પ્રદેશ સમિતિમાં તો અમે નિયમ રાખ્યો છે કે માત્ર ને માત્ર મેર સમાજની વાત નહીં, બરડા વિસ્તારમાં વસ્તી નાનામાં નાની જ્ઞાતિથી લઈ અને તમામ સમાજના, કારણ કે શિક્ષણ એમાં શિક્ષણ ઉપર, વ્યસન ઉપર, આરોગ્ય ઉપર, સમાજના જે સામાજિક રિવાજો છે બધામાં માત્ર કોઈ એક સમાજનો ઇજારો નથી। અને એટલા જ માટે આજ લાડવા પરિવાર અહીંયા આવે એટલે એવું ના થવું જોઈએ કે માત્ર લાડવા પરિવારનો પ્રસંગ છે, એ સમસ્ત દેગામનો પ્રસંગ છે, દેગામમાં રહેનાર એક એક બેન ને ભાઈનો પ્રસંગ છે। અને એ લાગણી આપણી સૌની કેળવાશે, જ્ઞાતિના વાડા દૂર થશે, પક્ષોના વાડા દૂર થશે, ત્યારે સાચું તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે। અને એવા તંદુરસ્ત સમાજના નિર્માણ માટે માતાજીના આ પટાંગણમાં આપણે સૌ પ્રાર્થના કરીએ કે 9મા દિવસે આપણામાં રહેલી એરર, આપણે જે અહીંયાથી કહેવાય એમાં આપણને લાગુ પડતું હોય એ આ 9મા દિવસે આપણે બહાર નીકળીએ, ત્યારે આપણા અંદર ના હોવું જોઈએ એને પણ બહાર કાઢી અને આપણે જઈએ એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે। થેન્ક યુ, જય હિન્દ, જય ભારત। ખૂબ ખૂબ લાખનભાઈ, લાખનભાઈ જે ઘણી ઘણી બાબત કીધી આમ તો બધાને ખ્યાલ જ છે, છતાં ખાલી યાદ કરવાની જરૂર છે,
એટલે યાદ રાખે તો પણ ઘણું થઈ જાય, કારણ કે યાદ રાખવા જરૂર છે. હવે અહીંયા આ પ્રસંગે આપણા મેરકતા જૂનાગઢથી એના તંત્રી અને બરડા પ્રદેશ વિકાસ સમિતિના સભ્ય રામભાઈ જાડેજા પણ પધારે છે, તો રામભાઈને પણ વિનંતી કે અહીંયા આવીને બેસત જગ્યાએ શ્રી રામભાઈ કડસા, કારણ કે રામભાઈનું એવું છે કે એ એટલે જેમ કહે ને તો ગમે ને પ્રસંગ હોય, આપણા જૂનાગઢમાં હોય, ઘેડ વિસ્તારમાં, બરડા વિસ્તારમાં કોઈ પણ પ્રસંગ હોય તો બીજે અઠવાડિયે પાક્ષિકમાં સીધો સીધો આવી જાય ચિત્ર સાથે અને અહેવાલ સાથે. તો એ પણ એટલો જ આટલો અત્યારે સમાજને સુધારવામાં અત્યારે વધારેમાં વધારે ફાળો હોય તો પત્રકારોનો હોય છે. તો એના માટે એક તાળી પાડીએ કે પત્રકાર જે અત્યારે જે પત્રકાર બધા જે થઈ ગયા છે બધા, તો એના કરતાં જે સમાજ સુધારક બને પત્રકાર અને એનો મહત્વનો ફાળો છે, એ માટે રામભાઈને આપું છું. શ્રી રામભાઈ સૌપ્રથમ લાડવા પરિવાર અને દેગામના સર્વ ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છા કે સરસ મજાનું આવું આયોજન કર્યું છે અને એ પણ સૌ સાથે હળી મળીને, અને એને કારણે જ આજે આ ગામની એકતા દેખાય છે. અને જે બે જ્ઞાતિ કે એક લાડવા પરિવાર, એક મેર સમાજ અને ત્રીજો એટલે કે કદાચ આગામાં અન્ય સમાજ રહેતો હશે, એ બધા હળી મળી અને આ કાર્ય છે એ મારવું છે એવું જે એને લાગ્યું અને એટલો સહકારથી જે કરે છે એ માટે હું અભિનંદન આપું છું અને મારી લાગણી છે એ વ્યક્ત કરું છું. બીજી વાત અમારે બરડા વિકાસ સમિતિની કે જે આપણે આ વિસ્તારમાં જે 50 ગામોની અંદર જ્ઞાતિમાં એકતા આવે અને દરેક સમાજ છે એ સાથે આ રીતે અને ભાઈચારો કેળવી અને આ વિસ્તારમાં છે એ આ વિસ્તારની પ્રગતિ થાય, પછી એ ખેતી ક્ષેત્રે હોય, પછી તો આજે ખેતીની વાત કરીએ તો ખેતીમાં પણ ઘણી બધી ટેકનોલોજી આવી છે એટલે એનો પણ ઉપયોગ કરતો થાય, એટલા માટે પણ અમારે ભીમભાઈ છે, લાખણજીભાઈ છે, એ પણ અવારનવાર એવા છે કૃષિ નિષ્ણાતોની હારે બેઠક કરી અને કહેતા હોય છે કે ભાઈ આ બરડા વિસ્તારમાં હવે અમારા ખેડૂતો અહીંયા પૈસા છે અને હવે નવી ટેકનોલોજી છે એ અવારનવાર છે માર્ગદર્શન રૂપ બને એટલે ખેડૂત શિબિરનું પણ આયોજન કરતા હોય છે. પછી મૂળુભાઈને છે એ પણ વ્યસન મુક્તિ માટેના કાર્યક્રમો કરતા હોય છે. અમારા આપણે કહીએ કે ભીષ્મ પિતાની જે ઉંમર હતી એટલે અમારા ખરેખર તો અમે તો આને 18 વર્ષના યુવાન ગણીએ, અત્યારે કદાચ આમ હાલીને જતા હોય ને તો એ યુવાની જેમ, અને એ આવા અમારા અમે એને વડીલ ગણતા નથી એટલે આમ ઉંમરની હિસાબે અમારા વડીલ છે એટલે એ રીતે અમે વડીલની જેમ રહીએ છીએ, એની સામે વ્યવહાર કરીએ છીએ, પણ ખરેખર એ અમે એને યુવાન માનીએ છીએ એટલે એ પણ અમારે એને મળીને જ અમને એટલો હૂંફ, અને એ જ રીતે અમારા કલાકાર છે એ પણ. એટલે આજે મારે વધારે કંઈ કહેવું નથી કારણ કે આટલા બધાનો અને ગામનો મને અવારનવાર જે પ્રેમ મળતો રહે છે એટલે એ માટે હું ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. બાકી વ્યસન છે તો એ વ્યસન આપણે મૂકવું જોઈએ, બધાને ખબર હશે અને પાછી રિપીટ પણ વાત ન થાય એટલે કદાચ કોઈ કહેશે એટલે એટલે હું એટલું જ વિચારું છું. ખૂબ ખૂબ આભાર રામભાઈ. ત્યારબાદ જે આ વિસ્તારમાં હમણાં જે એમ તો જગદીશભાઈને એમ કોઈ કહે ક્યારેક કે ભાઈ તમે કેવા છે તો કે મેયર છે તો કે હોય નહીં કે એને જગદીશભાઈ કે મને કોઈ ખબર નહીં આ વિસ્તાર મને ઓળખતા નથી કે હું મેયર છે, તો જગદીશભાઈ ચાવડા છે આપણે અને મેયર છે આપણે અને જૂનાગઢમાં રહીએ છીએ, લોક સાહિત્યકાર છે, તો એને આ પ્રસંગે વિનંતી કે આ પ્રસંગને અનુરૂપ બેસાડ દીધા કે જગદીશભાઈ ઓડિયન્સમાંથી એવી માગણી છે કે સતત અમે 7 દિવસ ભગવાનની વાતો કથા સાંભળી હું અહીંયા પણ બધા વ્યસન અને એવું બધું થોડા કંઈક હળવા થાય. બોલો ચામુંડા માત કી,
પણ આમ ભાવથી જઈ બોલો તો પછી આમ ઘણી વાર આમ તો મારી ફી બહુ મોંઘી છે, પણ બરડાસ વિકાસ સમિતિ આટલું થઈને એમને આવું છું. મારા ભીમભાઈ લાખણજીભાઈ આ બધે હાટું થઈને, એટલે એકવાર આમ જૈનાત કરો તો મને મજા આવશે ને તમને 10-15 મિનિટ હું મજા કરાવીશ માં ભગવતીની દયાથી. બોલો દ્વારિકાધીશ કી નિજાસિતાનામ સકલાંતિ હંતા સદર્મ ભક્તિ દ્રવણમ વિધાતા દાતા સુખાના તનોજ કૃષ્ણ ખિલમંગલમ. લાડવા પરિવાર એક માધ્યમ બન્યું છે જેનું, અને એક જેની માથે ભગવત દ્વારકાધીશની કૃપા ઉતરી હોય તો જ આ કાર્ય થાય. બાકી આજે એક વરો પણ કદાચ ને હું એમ માનું છું કે સત્યનારાયણની કથા કરવી હોય તો પણ અઘરી બને, અને એમાં આખું દેગામ હિલોડે ચડ્યું હોય. સાહિત્યની ભાષામાં કહું તો એક, જેમ લાખણજીભાઈ વાત કરીએ, ભીમભાઈ વાત કરીએ, કે બધા મળીને એક સંગઠન બનીને, અને ખાસ વાતની શરૂઆત કરું કે બરડા વિકાસ સમિતિ એટલે એનો ધ્યેય કેવો, એના મારે કોઈ વર્ણન ઉપર નથી જવું, કારણ કે બધા મારાથી વડીલો જે કંઈ બેઠા છે વાત કરશે, મારો વિષય આખો નોખો છે, પણ મને આ બધા ખોળામાં બેહાડીને આનંદ કરાવે છે એની મને મજા બહુ છે. બાકી હું કોઈ એવો બોલવાને કે કોઈ સલાહ દેવાની લાયક માણા નથી, પણ મારી કંઈક એવી રમૂજની વાતો છે એટલે બધાએ ઘડીક વાર બધાને મજા આવે ને મને એમાં મજા આવે. પણ શરૂઆતમાં વાત કરવા જાઉં તો બરડા વિકાસ સમિતિ છે એના હેતુઓ છે જે, કે વ્યસન મુકાવવું, શિક્ષણ વધારવું, સંગઠન થવું, એકાબીજાને મદદરૂપ થવું, રાજકારણના મતભેદ ભૂલી અને સૌ આપણે એક છીએ એવું માનીને બધા એક આયરે બેસવું, પછી કોઈ બગાડ થતા હોય ક્યાંય તો એને સુધારવા, આવા ઘણા ધ્યેયો છે. અને એને જો ભાગવત સપ્તાહ એ કદાચને મેળવવા જઈએ તો ભાગવત સપ્તાહમાં પણ એક અનુયાય કદાચને વાત આવશે. હવે શાસ્ત્રીજી વાત કરશે કે જ્યારે અખિલ બ્રહ્માંડનો નાથ ઉદરમાં હતો એની માના, ત્યારે પણ આ એમ કહેવા જાય કવિના ભાષામાં તો એ બીજી રયતના શું હાલ હશે, જે જનેતા જેના પેટમાં અખિલ બ્રહ્માંડનો નાથ આવીને બેહી ગયો હતો એ જ રયતની આ બીજી રયતની શું હાલ હશે. અને જ્યારે એના પ્રયાસ માટે થઈને એમ કહું કે કંસ એક બાળક નહીં, બીજું બાળક નહીં, ત્રીજું બાળક નહીં, સાત સાત બાળકને હાથમાં લઈને પથારે ને આમ લોહીના ધાબા જ્યાં થઈ ગયા ત્યાં આઠમો અખિલ બ્રહ્માંડનો નાદ પ્રગટ્યો, એમાં બરડા વિકાસ સમિતિની પણ એ જ શૈલી છે કે એક વખત નહીં, બીજી વખત નહીં, ત્રીજી વખત નહીં, પણ પ્રયાસો કરશું કોક દીક તો સુધરશે ને સમાજ. હા, અને આ તો ઘણા સુધરવું સુધરે ભાઈ, ઘણા અમે ઘણી વાર હું ગીત ગાતો મોજમાં રહેવું મોજમાં રહેવું. હા, તો ઘણા વાહેથી કીધું મોજમાં છે, હકો હકો, અરે મરી ગયા એ મજા નહીં. મારા મિત્રો હમણાં એક ગીત લખ્યું, હમણાં તાજું એટલે તમને કહું, મોજમાં રહેવું ગીત છે ને એની ઘડી લખીએ, મને કે મોજમાં રહેવું મોજમાં રહેવું મોજમાં રહેવું રે, વ્યાજે મળે તો લેતું રહેવું, નો પુગાય તો બુશ મારતું રહેવું રે. મેં કીધું મરી ગયા આ ગીત નો કહેવાય, ગીત તો અખિલ બ્રહ્માંડના નાથને ધ્યાનમાં રાખીને ગાવા જોઈએ. પણ મારી પાસે મજા છે એમાં તમને બે ઘડી આનંદ કરાવીશ, કારણ કે ખાસ મારો હેતુ એ રહે છે. ભલે મારે હું કોઈ સલાહ દેવાની મારી ઉંમર ને, મારી 27મું રનિંગ છે. હા, 27 વર્ષનો બાબો ગણો આમ તો રામભાઈ, એટલે મારે તો શું કેવું, પણ આ તો જેમ વડીલના ખોળામાં બેહીએ અને કોઈ છોકરું નાનું બેઠું હોય ને કીડી આવી જતી હોય એટલે એ બાળક બોલે કે દાદા તીલી જાય છે, એટલે દાદા ખુદ કહે કે ના ના તીલી નથી બતાય મટોળો છે, એમાં બધાય મને હાચવે છે, એનો પણ મને એક મજા છે. હું બહુ મોડો આવું લ્યો, બાકી છોકરા મોડા થાય ને, પણ તો એ બધાય મને એટલો રાજીપો થાય કે આનંદની વાત છે. પણ હું જે વાત કરતો હતો કે સંસ્કૃતિ અને સંસ્કાર સભરની જે કંઈ એક વખત નહીં, બીજી વખત નહીં, ત્રીજી વખત, અવારનવાર જેની ઉપર ટકોર થાય, ઘણી વખત એવું બને કે વસ્તુ ફાટી જાય, જેની ઉપર અવારનવાર ટકોર કરવામાં આવે ત્યારે વસ્તુ ફાટી પણ જાય છે. એક મંદિરના પગથિયાથી પથ્થર મંદિરના પથ્થરને પૂછે છે પ્રશ્ન કે ભાઈ તું ને હું એક ખાણના હારે નીકળાતા અને તું પૂજા છો ને મારી માથે બધા પગ દઈને જાય છે, ત્યારે પગથિયેથી જે પથ્થરે પ્રશ્ન પૂછ્યો ને ત્યારે મંદિરની અંદરથી જે પથ્થર હતો ને એને જવાબ દીધો કે ભાઈ તારી માથે જયારે ઘણ પડતા હતા ને ત્યારે તું બહુ સહન ન કર્યું ને ત્યારે તું ફાટી ગયો, એટલે પગથિયા આમ કામ, મેં સહન કર્યું એટલે મૂર્તિ ઘડાઈ ગયો. એમ જીવનમાં જે જે સહન કરે છે ને કોઈ વાતું એ ઘડાઈ જાય છે ને પછી પૂજાઈ જાય છે.
પણ સંસ્કાર અને સંસ્કૃતિનો વારસો ને કદાચને વાત કરીએ તો હું વાત કરું ને ઘણી નોખી નોખી મોજમાં હોય ઘણી વખત કહીએ જાય ને તો ઘણી એમ કે આને હું આ ઢીંઢવાનું ઉપાડ્યું છે આપણી બરડાઈ ભાષામાં મને તો પાછી બહુ ભાષા ન આવડે ને ઘણી ઠેકાણે મને કોઈ મેર કહેતું નથી મારે ધરાર ધરાર કેવું પડે મારે પ્રોગ્રામ આવે તો ઘણી વાર ગણાય ને એમ થાય જગદીશ ગઢવી મેં કીધું ના ના જગદીશ મેર મને કે રોંગ નંબર એને ખબર હોય ને મેરના દીકરા હારી વાતો થોડી કરતા હોય વિશ્વાસ જ ન રહે અમારી ઉપર પણ ના એવું નથી સાહેબ બધા એક છીએ સારા જ છીએ અને સારા થવાના પ્રયાસ કરવાના જરૂર નથી ખાલી સારા માર્ગે એને ધોવાની જરૂર છે કદાચ ને કચરો કરવો હોય ને તો એના કોઈ પ્રોગ્રામ ન હોય કચરો તો આપમેળે થઈ જાય પણ એને વારવાના સાફ કરવાના પ્રોગ્રામ હોય પણ આ સંસ્કૃતિની વાત કરું ને મારા બે મિત્રો છે એ વાત કરી દઉં મને આ બહુ પ્રિય જોક છે ને મારો બનાવેલ છે એટલે અવારનવાર કહું છું પણ આ દેગામમાં કહી દઉં મારા બે મિત્રો છે તમે જોવા નથી આના કરે તો હું થાય ત્યાં ના કરે તો એના હાસ્યની પાછળ ક્યાંક મર્મ પીડ્યો હોય છે એ લીધા જેવો હોય મારા બે મિત્રો છે ને એક દી નક્કી કર્યું તારે સવારથી ઉઠી અને હાંજ સુધી હા પાડવાની મને કોઈ પૂછે એટલે હું બધી ના પાડી તને કોઈ પૂછે તારે બધી હા પાડવાની એ કે આમ કેમ તો કખતરો કરવો કવિએ કીધું છે ને કરતા હો છો કીજીએ ઓરનો કીજીએ કાક બાકી માથુરે હવાળમાં બે પગરીઓ ઉપર કરતા હોય કરાય જીવનમાં જે કઈ સંસ્કૃતિ છે આજે અહીં ભાગવત સપ્તાહ બેઠી છે જ્ઞાન ગંગા અહીંથી વહે છે જેના ભાગમાં આવી છે એ બધા સાંભળશે આજે મિટિંગ ની અંદર જે કઈ સારી સારી વાતો થાય જેને મજા આવશે ગ્રહણ કરશે જેને મજા આવશે આનંદ લે ઘણા બાકી મરી ગયા તૂટી ઉપર ઘેર પડ્યા હોય કાંઈ કામ ન હોય અને ઘણા ઘેરેથી રજાઈ નતા આપતા હો હા એ પાછી મુદ્દાની વાત છે અટણે કારણ કે નારી પ્રધાન અને શક્તિનું આ બધું હાલે એને હાલવું જોઈએ હું તો કહું બાકી તો આ બાપુ ઘણું અવરું થઈ જાય પણ મુદ્દો મારે જે કેવો છે મારા બે મિત્રોએ નક્કી કર્યું સવારથી ઉઠીને હાં સુધી તને કોઈ પૂછે તારે બધી હા પાડવાની મને કોઈ પૂછે એટલે હું ના પાડી દઉં કેમ કેમ તો કખતરો કરવો તો કે પણ મારે હા કેમ પાડવી તારા લગ્ન થયા તો હા તારા છોકરા છે તો હા તારા સરકારી નોકરી છે તો હા તારે બધી હા પાડ્યા કરવાની હું બધી ના પાડી ઉલક વાંધો નહીં રેડી ધન કમ્પ્લીટ નક્કી થયું પણ જેનો નાનો વારો હતો એને બધી ના પાડવાની હતી અને એને જ મરી ગયે ગોઠવું હતું એ જ હવારના પરમાં બેઠો ત્યાં જ એની ઘરવારી પૂછ્યું ચા પીશો કોઈ દી ખોટારી નહીં નાજો સાનો બંધાણી ઠોઠ્યું સાયકલ ને હોટલે ઉપડ્યો પણ હોટલ વારી તેથી જ રાડ પડી શું કાકા આદુ વારી મૂકું આ કોઈ દી ની નાજો ના રે ના અને તો નાજ પાડવાની હતી પછી વિચાર કરતો તો રોડ વાતે ઉભો ઉભો આમ જોતો તો કોઈ નીકળે ને જો કઈ કોઈ અવાજ કરે તો સા એને ઘેર પીતો આવું એમ પણ ઠોઠ્યું સાયકલ ને ઉભો તો ખટારા વાળા નામ વડવું તે એને આમ નડ્યું કે ઠોઠ્યું તારું કે ના રે ના બોલે ઉપાડ્યું ખટારામાં લઈ ગયું એ કે જો હા જુદી આમને ના પાડતો રહી તો લુખેશ થઈ જાય કડકેશ થઈ જાય એના કરતા હાલ ગરમી બહુ છે નદીએ ના આવું નદીએ ના વાગ્યું પણ નદીએ ના વાગ્યું ને સડો પહેરીને નાતો હતો પાટલું ને ખમીસ પારીએ હુકાતા હતા આ કાંઠે થી ઓલે કાંઠે ઓલે કાંઠે થી આ કાંઠે મારા જેવો ગોવાળીઓ રખડતો રખડતો નીકળો હાથમાં બડી કોણ તે પાટલું બુસ્કોટ ઉષા કરીને પૂછેલા હે લુગડા તારા હોય લો કે ના રે ના એ આપણા ને અને સડા હોતો થયો ગામડા ગામમાં આપણે બધા રહ્યા એટલે ખબર છે હંભારો પાદરમાં રમતો જ હોય એ હો કરતા મામેરું ઘર લગીને મૂકી આવે તમારે જોવું છોકરા ઓ નવું દેખે એટલે વાહે તોડે હવે તો એવું ઓછું થઈ ગયું બાકી કે આવું મામેરું કાઢું એના કરતા ન જાવું સારું એ કે હાલ હવે હતા તો હતા તો એમ એક સિકુડીને બાગમાં કરી ગયો ચોકીદાર બહુ આકરા પાણી આમ કે નામ જોઈ લે ગાંડો છો તો કે ના રે ના તો હું ડાયો છો તોય ના બોલે પોલીસ વાળાને ફોન કર્યો પોલીસ વાળા પકડીને લઈ ગયા પછી જેનો હાનો વારો હતો ને એ મારી ઘોડે નવો ઝભો મારીને પાનને ગલે બેઠો હતો તમે જોવો એની કઠણાઈ કેવી ઉપડી ન્યાયક જણો આવ્યો શું મગન કાકા તમે ઓલ્યા કાપડ વારા વરતો તો કે હા તો કે તો હાલો કાપડ લેવા જાવ એ કાપડ લેવા ગયા કાપડ લઈને હાલતા થયા 5000 નું મીટર કાપડ લીધું એટલે શેઠીએ પાછી મગન કાકા ને જ રાઈડ પડી શું મગન કાકા તમારા ખાતે લખું ને અને તો આજ પાડવાની હતી કે હાર કોકના દીકરા પડીને આપણે ખાતે બિલ હાલો જી થાય આગે આગે ગોરખ જાગે પછી હવે હવે એ આગળ જતો હતો કઠણાઈ ભેગી ને ભેગી પણ એને એમ થયું કે બાલ ને દાઢીને વધી ગયા તો વાણંદ પાસે થતો જાવ એ વાણંદ પાસે વાળ કપાવવા બેઠો ને તો વાણંદે પૂછ્યું શું મગન કાકા ટકો કરશું ને કે હા અને તાજ પાડો તરિયા જાટક કર્યું દાઢી કરતા કરતા પાછું વાણંદે પૂછ્યું એ કે આજના જવાનિયા કોઈ મૂછું રાખતા નથી ઉપાડ લે હું તમારે જો રાખતો હોય એની કાઢના કે કેવો વહેરો થાય જ્યાં ડામર પટીએ સકડો રિક્ષા સડી
એવો વહેરો થયો. પછી તમે ભોગવવાનું જતું, આને તો એના નથિયા ઉપાડ્યા હતા. ગટર શર્ટ આયલો જતો હતો, એમાં એક એક્સિડન્ટ થયું. ત્યાં જોવા રોકાણો, કઠણાઈ ભેગી ને ભેગી એ છોકરી ભટકાણી હતી એમ્બ્યુલન્સમાં. સડતા સડતા પોલીસ વાળાને એટલું કીધું, ટકો એવો તો એને ભટકાડ્યો. આ ન્યાજ ઉભો રહ્યો, પોલીસ વાળા આમ બતી કરી, તે ભટકાડી તે બે પોલીસ સ્ટેશન ભેગા થઈ ગયા. તું તો કે હું આમાં, લોક તું તો કે નામાં. એટલે કવિઓએ કીધું છે, કરતા ઓછો કીજીએ ઓર નો કીજીએ કાક, બાકી માથું હેવાડમાં બે પગરીએ ઉપર. આ જે કઈ છે ભેગા થાય, સમૂહ થાય, એ સંસ્કૃતિ છે મારી ને તમારી. બાકી કવિઓએ ઘણા શબ્દોમાં કીધું છે, મને વાતા યાદી કરાવી. એટલે સંસ્કાર અને સંસ્કૃતિ નો વારસો કેવો છે. નહીં પજે તુન જાવતે ઈ અકડ કોઈ વારસે, આત જાત જાત ના મન ભેદ મૂકીને સૌ એક હારે હાલશે. સૌ એક હારે જેદી હાલશે તેદી અખંડ ભારત નું સપનું ગાંધી નું અમારી થશે. તેદી અખંડ ભારત નું સપનું એલા ગાંધી નું સાકાર ગાંધી બાપુ આપણે અહીં થઈ ગયા, આપણે કઈ નથી લ્યો. એક વચમાં નાની વાત કરી દઉં, ખાલી ગાંધી બાપુ એનો ફોટો બદલાવે કેટલા હેરાન થઈ ગયા આપણે. હા, પીરા કલર માંથી ગુલાબી કલર કર્યો, કેવા દુખી દારિયા થઈ ગયા આપણે. આપણી બાજુમાં છે, બાકી ઘણા એ આપણામાંથી હજી કીર્તિ મંદિર નથી જોયું લ્યો. અને અમુક વિદેશથી જોવા આવે છે. આ ભૂમિ કઈક અલગ છે, આ કાશીરાય ની કઈક અલગ છે, અહીં સુદામો થાય, દ્વારકાધીશ થાય, રામને આવવું પડે, પાંચ પાંડવ ને આવવું પડે, અખિલ બ્રહ્માંડ ના નાથ ને આવવું પડે. હું તો એમ કઉ છું કે જયારે રાજસ્થાન માંથી જયારે પિરાણા ને સતનો મળ્યું ત્યારે એ કાઠિયાવાડ માં જ આવવું પડ્યું સાહેબ, અહીંથી કોઈ હાચવે જ નહીં. અને આ મારી તમારી વાતો છે, સંસ્કાર ની સંસ્કૃતિ ની વાત છે. એક નાની વાત કરી અને મારા શબ્દોને વિરામ આપું છું, કારણ કે આ એક એવી મીટિંગ અને એવું એક સમૂહ મિલન ગોઠવાય છે બરડા વિકાસ સમિતિ. હું તો આને મિલન કહું છું, જેથી કરીને એક સારા વિચાર આદાન પ્રદાન કરવા માટે થઈ. ભલે બધા પાસે સારા જ છે આજે, પણ સારા કોઈ વક્તા એક સારી વાત કરી જાય અને એને એક જણાને ઉમેરો થાય, એકમાંથી બે, બેમાંથી અનેક થશે. અને જ્યારે આ બધું થાય ને ત્યારે કઈક, અને હું જેમ શરૂઆતમાં જ કરી કે એક વખત નહીં, બે વખત નહીં, જે અવારનવાર જયારે ઠોકર લાગે ને ત્યારે માણસ સુધરે. અને એક સંસ્કૃતિની વાત, એક સંસ્કાર અને સંસ્કૃતિનો વારસો કેવો છે. એક પ્રસંગ કઈ મારો રૂબરૂનો અનુભવ. આજ બધા જે કંઈ દોડે છે, અમારા વડીલો છે, પછી આજે લાડવા પરિવારે જે કંઈ આયોજન કર્યું છે કે પરિવારને સમૂહ બેહાડીને એક ભાગવત સપ્તાહ, કારણ કે એક મોક્ષ માટે થઈને એક પરિવાર ભેગો બેહે, આ બધા એક સંસ્કારના પ્રયત્નો છે. તો વારસો જળવાઈ રહે, આજ બધો પરિવાર ભેગો થાય. આજે હું તમને એમ કહું કે આપણે ઘરે માતાજીના નિવેદ થતા હોય, પૂરાપૂરાના નિવેદ થતા હોય, તો વડીલ લોકો એ જ્યાં લગી યંગ જનરેશનને એ હોપે નહીં અને એની હમજણ ન આપે ત્યાં લગી એને ખબર નથી પડવાની. એમ આ એક વારસો છે આપણો, કે આ સમૂહ ભેગો થાય, બધું કાર્ય કરે. અને સંસ્કાર એ મોટી મૂડી છે. જયારે બધું હશે ત્યારે કદાચ ને પૈસા ગઢડક હશે ને, ત્યારે ધારે વસ્તુ લઈ શકશે. જયારે પોતાના ખોવાઈ જાય, જયારે પોતાના ખોવાઈ જાય, જયારે સંસ્કાર નહીં હોય ત્યારે કદાચ ને દુનિયાની અમીર વસ્તુ, કદાચ ને 1.5 કરોડ ની ગાડીમાં માણસ ફરતો હોય છે, પણ તારે પોતાના જયારે ખોવાઈ ગયા છે. એની એક વાત કરવી છે મારે, કે કોઈ જાઓ લીમડી હાઈવે માથે એક વૃદ્ધાશ્રમ હાલે છે. ચુડાસમા સાહેબ મારા મિત્ર દરબાર છે, ત્યાં વૃદ્ધાશ્રમ હાલે છે. અને એ વૃદ્ધાશ્રમમાં મને એક કીધું, મને કે જગદીશ, અહીં જેટલા વૃદ્ધો છે ને એને તારે આનંદ કરાવવાનો છે. મેં કીધું સાહેબ હું કોઈ એવો કઈ જ્ઞાની માણસ નથી, આ તો જભા પહેરું મને ધરા ધરા ઘેરથી પહેરાવે, બાકી હું સાયકલ લઈને ભાટકો વાળો માણસ, મને કે એવું નથી, તું બધા આ તારો આનંદ કરાય, આ બધા દુઃખી આત્માઓ ભેગા થયા હોય. મેં કીધું દુઃખી નથી મને લાગતું એવું, હું કોઈને દુઃખી માનતો નથી, દુઃખી તો માણા મનથી થાય છે એવું હું માનું છું. પછી તો હોવાની શૈલી અલગ હોય, પણ મેં કીધું સાહેબ હું મારા પ્રયત્ન કરીશ બને ત્યાં લગે. એટલે મેં પ્રોગ્રામ ચાલુ કર્યો, મારા પેટી તબલા બેન્જોન બધું ગોઠવાણું, માઇક બાઇક ગોઠવાઈ ગયા, હાઈ ક્લાસ પ્રોગ્રામ ચાલુ થયો. એક કલાક હું બોલ્યો, મારી સામે 30-35 વૃદ્ધો બેઠા હતા, જરા કે મોટાથી મલકાણા નહીં. બીજી કલાક મેં હાસ્યનો દોર આપ્યો, છતાં એ મલકાણા નહીં. અને ત્રીજી કલાક મેં થોડોક દુઃખનો વ્યય આપ્યો ને, ત્યારે આંસુળાની જોધાર આંસુ રડતા હતા. અરે મેં એને, હું જે તાત્પર્યની વાત કહેવા જાઉં છું તમને, જેના પ્રાણા વાતના, કે મારો રૂબરૂ કોઈ ચોપડીમાંથી લીધેલ નહીં, કોઈ પુસ્તકમાંથી વાંચેલ નહીં, મેં પોતે અનુભવ કરેલી વાત કહું છું. એ પ્રોગ્રામ પૂરો થયો એટલે એ રાત્રે હું ત્યાં રોકાણો, મને એમ થયું સવાર પડે એટલે મારે આ વૃદ્ધો આરે મિત્રતા કરી અને પૂછવું છે કે આ વૃદ્ધાશ્રમમાં ખરેખર માવતરીની રીતે આવતારીએ છે કે દીકરા ધક્કો મારે છે. મને હજી સુધી પ્રશ્ન હતો, એ પ્રશ્નનો મને જવાબ ત્યાંથી મળ્યો.
મને એમ થયું ખરેખર માવતર આવતા રહેતા છે કે દીકરા ધક્કો મારતા છે. એટલે મેં રાત્રિ રોકાણો, બીજો દિવસ સવાર થયો, કોઈ ડોહ્યું માં હતા, માજી હતા એ વાર્તા હતા, કોઈ પુરુષો દાદા હતા એ પોતાનું કોઈ કાર્ય કરતા હતા, કોઈ માળા ફેરવતા હતા. હું બધા પાસે ધીરે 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 જતો હતો અને મિત્રતા કેળવી, એનો દીકરો બની અને હું બધા પ્રશ્ન પૂછતો હતો, બા અહીંયા આવવાનું કારણ શું સાહેબ? હજી જવાબ જે કહે છે મારા કાનમાં સાંભળે તો મારા રૂવાળા બેઠા થઈ જાય. કોઈ એમ કીધું કે મારા દીકરાને નથી ગમતા એટલે ઘરમાંથી ધક્કો મારી દીધો છે. કોઈ એમ કીધું કે મારી વહુને દીકરાને બહુ એને રમાડી નવરાવી ધોરણ ઉજેર્યું હોય ને એ જ બાળકને મા બાપ દેહી લાગે છે. જો છેવટે ને છેવટે ક્યાં વાત પહોંચાડવા માંગુ છું, ત્યારે બધા પ્રશ્ન પૂછતો ત્યારે છેલ્લે એક દાદાને કીધું, દાદા આવવાનું કારણ શું? મને કે કોઈ એમ કહે છે કે દીકરા ધક્કો મારી દે છે, કોઈ એમ કહે છે કે વહુ ધક્કો મારી દે છે. ઘણાના જવાબ તો સાહેબ એવા હતા કે અમારી પાસે જે કંઈ પૈસો હતો ને એ તમામ દીકરાને ભણાવવા ગણાવવા વાપરી દીધો, હવે કોઈ પૈસો ન રહ્યો ને એટલે ઘરમાંથી ધક્કો મારી દીધો છે. છેલ્લે મેં દાદાને કીધું, દાદા બધી વાત તમે એમ કહો છો ખોટી છે, એનું કારણ હું? મને કે જગદીશ આ બધી વાત ખોટી છે, જે કઈ જવાબ આપે છે બધાય ખોટા છે. વૃદ્ધાશ્રમમાં જેટલા વૃદ્ધો છે ઈ અને હું પોતે એનું ખુદ જ કારણ છે. કારણ મેં કીધું કઈ રીતે? મને કે એનું ખુદ કારણ અમે પોતે જ છીએ. મેં કીધું મને કઈ સમજાતું નથી. મને કે ખુદ કારણ ઈ માટે છે કે મેં મારા સંતાનોને, મેં મારા દીકરાઓને કોઈક સંસ્કાર નામની મૂડી આપી હતી ને તો મારા દીકરા મને ધક્કો નહોતા મારવાના, નહોતા મારવાના, નહોતા. સંસ્કાર અને સંસ્કૃતિ ખૂટીને એટલે મારા દીકરાએ ધક્કો માર્યો છે. સાહેબ છેવટે ને છેવટે ક્યાંક માવતર જ. હું તો એમ કહું છું ભલે બધી રીતે બાના દેતો પણ સંસ્કાર એ મોટી મૂડી છે, એને જાળવવા એના હાથનું રતન છે. જ્યારે એ નાનું કોમળ ફૂલ હોય ત્યારે જેમનું વાળવું એમનું વળે, પણ મોટું ઘટાકૃત થઈ ગયા પછી એને કાં કાપવું પડે ને કાં આપણે જગ્યા કરી દેવી પડે. સાહેબ છેલે એટલે મારા શબ્દોને વિરામ આપતા હરિઓમ તસ્સત, જય ગુરુદત્ત, જય ભારત. જગદીશભાઈ ખૂબ ખૂબ આભાર કે જગદીશભાઈએ જે આપણા સમાજને જે સત્ય હકીકત બધા જાણે છે એટલા એટલો પ્રકાશ પાડ્યો કે જો એનું અનુકરણ કરીએ આપણે તો કોઈ કંઈક ક્યાંય વાંધો ન આવે. અને આ પ્રોગ્રામમાં અત્યારે લાખનસિંહભાઈના થોડા કામમાંથી ઓલો સમય કાઢીને આવ્યા હતા અને હવે અત્યારે જાય છે, આ પ્રોગ્રામ ચાલુ રહે તો લાડવા પરિવારને વસ્તે એને એક શીલ્ડ એનાયત કરવામાં આવે છે આ ભૂવાતાને વસ્તે લાખનસિંહભાઈને. ધન્યવાદ. ચામુંડા માત કી જય, દ્વારિકાધીશ કી જય. આ અમારે લાડવા પરિવારનું શ્રીમદ ભાગવત સપ્તાહ પ્રસંગનું જ્યારે અમે ચર્ચા વાતાવરણ આયોજન અમે કરતા હતા ત્યારે અમે સૌથી પહેલાં ભીમભાઈની મુલાકાત કરી. ભીમભાઈને કીધું કે ભાઈ અમારે માતાજીનો મઠ છે ત્યાં અમારે જગ્યા મર્યાદિત છે, અમારો પરિવાર ઘણો મોટો છે, હવે અમારું આટલું સપ્તાહનું સંચાલન કરવું તો માતાજીને અમે વિનંતી કરીએ કે માં અમને થોડીક અગવડતા બહુ પડે, બેસવું ઉઠવું ભોજન કથા સાંભળવું વ્યાસપીઠ પાર્કિંગ બાળ બચ્ચા પરિવારની સલામતી સેફટી આવા ઘણા બધા નાના મોટા પ્રશ્નો અમારી પાસે આવ્યા. એટલે અમે મૂળજીભાઈ અને અમે બંને ભાઈ ભીમભાઈ પ્રમુખ પાસે આવ્યા અને અમારી વાત અમે રજૂ કરી. એટલે ભીમભાઈએ પેલો જ સવાર કર્યો કે 1000 વાત સવારી ચામુંડા નવ દુર્ગામાં બેઠીને એના વતી તમારી માતાજી પાસે રજા લઈ લ્યો અને એ મા એ રજા આપે એટલે તમે ધામધૂમને આનંદ કરો, ગામ તમારા ભેગું છે. તે પછી અમે નાની મોટી 2-3 ટ્રસ્ટી મંડળો સાથે મુલાકાત મીટિંગ કરી. અમને અમારા હગ્ગા ભાઈથી વિશેષ અમને ભાવ મળ્યો, અમને પ્રેમ મળ્યો અને અમને એટલા બધા અવકાયદા કે આ આપણું જ છે અને આ ભૂમિમાં સપ્તાહ લાડવા પરિવારની થાય તો એના માટે અમારે તમને બનતા અમારા બધા જ અમે સહકાર આપશું. અને ગામની અમે સપ્તાહ પહેલાં 5 દી મોર મીટિંગ કરી, આખું ગામ હતું, અમને બહુ આનંદ આપ્યો કે તમે કોઈ ફિકર ચિંતા કરતા નહીં, આનંદથી મોજ કરો. અને ભીમભાઈનું એક સૂચન હતું કે ભૂવા હતા
કંકોત્રીમાં અમારે વ્યસન મુક્તિનો એક કાર્યક્રમ તમારે ગોઠવવા માટે તમે જો શક્ય હોય તો મૂકજો. મેં કહું શક્યની વાત જ નથી આવતી, એમાં આપણે એ પહેલું પગથિયામાં જ મૂકવો. એટલે અમે પહેલે જ દિવસે આ બરડા યુવકનો કાર્યક્રમ ગોઠવો અને આજે અમે આજે કાર્યક્રમના ભાઈ લાખણસિંહભાઈને, જગદીશભાઈને મારી બીજી ત્રીજી વખત મુલાકાત થાય છે, ભીમભાઈને, ભાઈ કરશાભાઈને, અમે હાંભરા. અમને એમ થયું કે અમદાવાદમાં પણ આવા કાર્યક્રમ નથી થતા. અમે પસાર વર્ષથી અમદાવાદમાં છીએ, અમદાવાદમાં પણ આવા વ્યસન મુક્તિ અંગેના કાર્યક્રમ થયા નથી. કારણ કે ત્યાં ફારિયા મોટા છે, કોઈને કોઈની પડી નથી, ત્યાં કોઈને કોઈની પડી નથી. બાજુના ફ્લેટમાં કોણ રહે એ કોઈને ખબર નથી. કોઈ પૂછવા આવે કે ભાઈ વાત ત્રણ નંબરમાં કોણ રહે તો ખબર નહીં, જ્યાં જઈને પૂછી આવ્યું. જ્યારે અહીં દેગમમાં તમે અહીંયા આવીને પૂછો કે ભાઈ ભીમભાઈ ક્યાં રહે તો કે વા આગળ આવેલા જાઓ, મારુતિ નંદન બંગલો છે, મઢુલી છે, ત્યાં વિહારીઓ. કે અહીંયા હામદભાઈને ત્યાં જાઉં તો કે આ રહ્યા અહીંયા અવતાર્યા ગામમાં આપણા. એમ એકતાનું જે પ્રતિ એકતાનું જે સામર્થ્ય છે એની આપણને માતાજીએ મજબૂતાઈ આપી. અને જે વ્યસન મુક્તિનું અભિયાન એક ગવર્મેન્ટ સરકારી અધિકારી તરીકે એને જે શાસન હાથમાં લીધું છે, માતાજી એના હાથ મજબૂત બનાવે અને એના જે કંઈ સબોર્ડિનેટ આંતુક માણસોને પણ માતાજી દિન પ્રતિદિન સાથ સહકાર આપે અને એક દી આ ગામ ગોકુળિયું બની જાય, આખો બૈડો ગોકુળિયું બની જાય એવી માં ચામુંડા માતાજીને પ્રાર્થના કરું છું. બોલો ચામુંડા માતે કી જય. આજના આ માંગલિક શુભ શ્રીમદ ભાગવત સપ્તાહ પ્રસંગ, મને બોલતા બહુ આવડતું નથી, થોડું ઘણું અડાવડું ગોઠવીને બોલતો હું છું યાદ કરીને. અમારા વરિષ્ઠ અમારા કાકા કંઈ ના કહેતા હોય, 500 કાકા છે, એમાં લંડનના અમારા એક મિનિસ્ટર દરજ્જાના ત્યાંના પ્રતિનિધિ કરે છે એવા શ્રી રામજીભાઈ સામતભાઈ લાડવા, જેની જન્મભૂમિ અહીંયા છે, જેની અહીંની નિહારમાં ભણતર ભૈરા છે, જેને બાપુના સાનિધ્યના ભઠ્ઠાના દર્શન કર્યા છે, એના એ સમરણો અમે યાદ કર્યા તો અમે રાજીના રેર થઈ ગયા. એના વરદ અંશે, એના વરદ હસ્તે અમારા માનનીય પ્રમુખ શ્રી મૂળજીભાઈના વરદ હસ્તે અને શ્રી રામજીભાઈ સામતભાઈ લાડવાના હાથથી અમે ફૂલ લઈને ફૂલની પાકડી તમને સીલ આપી, તમારું હાર્દિક અભિવાદન સ્વાગત કરી અને માતાજીને જય બોલાવીએ છીએ. બોલો ચામુંડા માત કી જય. કાકાને બોલાવી દો, અહીંયા વીર જતી આવી જાય, અહીંયા આવી જાય, અહીંયા આવી જાય. બોલો ચામુંડા માત કી જય. લક્ષ્મણભાઈ લાડવા પરિવાર અને સમસ્ત ગીર્દી ગામ ગામમાં ખૂબ આભાર. અને આજ તો તમે કામમાં પછી ક્યારેક પહોંચે પણ વધારે, હા, ખૂબ ખૂબ આભાર. હવે આ પ્રસંગને અનુરૂપ આપણે જે બજરંગ હાજણભાઈ હાજણભાઈને વિનંતી કે આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહીએ. શ્રી હાજણભાઈ કારાવદરા ઉર્ફે બજરંગ. ચામુંડા માત કી. સમસ્ત લાડવા પરિવાર, એટલે હું તો ગામડાનો છું, ગામડામાં રહું છું, એટલે આ ભગત પરિવાર મને યાદ આવે છે, કુંભાર ભગત. કારણ કે જેને આપણે ઉઠીએ ને રસોઈ બનાવીએ એ તાવડી
અને દુણા ઘડનારો આ પરિવાર છે મિત્રો. તાળીઓ. દરેક ગામડાની અંદર કુંભાર ભગત રહેતો હતો પહેલા, અને હજી પણ રહે છે. મારા આજુબાજુના ગામડા સોઢાણા, અડવાણા, આથલા, કુણવદર, તમામમાં ભગત, કુંભાર ભગત પ્રજાપતિ તરીકે રહે છે. અને આગળના જમાનામાં કોઈ રાજા રજવાડા નીકળે તો ગામમાં પૂછે કે ભાઈ કોઈ ભગત રહીએ, તો કે અમારે કુંભાર ભગત રહીએ, તો ત્યાં એનો ઉતારો હોય. તમામ જ્ઞાતિની અંદર પરંપરા જો મળી હોય તો ભગતની કુંભાર ભગતને જ મળી છે. ભગત કોઈ જ્ઞાતિને ન કહેવાય. પટેલને ભગત કહેવાય, અમને મેરને કોઈ ભગત કહીએ તો પોહાય. કયો ભગત કેવો હોય તો કુંભાર ભગત. અને જે ગોરા ભગતની પરિવાર કહે તો કહેવાય ગોરા ભગતનો કુંભાર, જેના કુંભાળા માટે મીંદડીના બચ્ચા જીવતા નીકળ્યા. ધન્યવાદ છે આ પરિવારને, કારણ કે આ માતાઓ બહેનો જ્યારે સાકડો ચડાવતા હોય ત્યારે તાવડી ઉતારે, દૂણું ઉતારે, તવલું ઉતારે, કાં ઉતરે ખબર નહીં. પેલા ગારો ચડાવે, પછી ફેરવે, એમાંથી હું ઉતરે કઈ ખબર નહીં. પણ તમારી ભગતની તાવડીમાંથી જેને રોટલો ખાધો છે એ તો મહાસંત મહાત્મા ગાંધી બન્યા. અને સુદામો આ બધા આખા ભારતમાં જન્મતા હોય, પીએમ નરેન્દ્ર મોદી હોય કે સોનિયા ગાંધી હોય, પણ એ આપણી તાવડીમાં જ રોટલો ખાય, આ ભગતની તાવડીમાં જ રોટલો ખાય. એટલે એ પરિવાર આજ વર્ષો પહેલા અહીંથી ગયા હશે અને એને એની જન્મભૂમિ યાદ આવી હોય. ધન્યવાદ છે પરિવારને. આપણે આપણી જન્મભૂમિની યાદ ન કરીએ તો આપણે માણસ નથી. પેલો આપણા પાસે ગર્વ કેનો છે? આપણી કાયા ઉપર, આપણા આપણી જન્મભૂમિનો. આ જન્મભૂમિ ઉપર એના પરિવાર સાથે પોતાના પિતૃઓ માટે તર્પણ કરવા માટે બધા એક થયા હોય અને આ દેવ છે ને આપણે ભેગા કરે. આપણે ન બોલતા હોય ને તો કોઈ પિતૃનું કાર્ય કરીએ એટલે કહે કે ભાઈ તમે બધા ભેગા થઈને કરો, એકલા નહીં. નકર મારો બાપ એકલો કરે જાય, એકલો કથા કરે જાય. પણ નહીં, દેવની એમાં બધાને ભેગા કરવા, બધાને જોડવા માટે દેવ ભેગા કરી અને આવો કાર્યક્રમ કરે જેથી કરીને ખબર પડે કે આપણા ભાઈઓ કોણ, આપણું કુટુંબ કોણ. તો આવા સમયે આ ગામના પરિવાર, જે પ્રજાપતિ આ ભગત પરિવાર આ ગામની અંદર સત્તાનું આયોજન કર્યું હોય અને અમારી મેર જ્ઞાતિ મેર સમાજ જો આનો લાભ ન લે તો એને શું કહેવું? કયો આજ એને ગંગાજી આવી આ મેરની હોઠાણ દેગામને આંગણે ગંગાજી આવી. તમામ સમાજના ભાઈઓને કહું છું કે 8 દિવસ આ લોકોની સેવા કરજો અને આને મદદ કરજો. હવે બીજી વાત અમારી છે વ્યસનની. આપ તો પરિવાર કોઈ પણ સંજોગ હોય વ્યસન માટે અમે અમારા મુરુભાઈ પોરબંદર જિલ્લાની તમામ શાળાઓની અંદર જે ભણે છે એને ગામડે ગામડે આજે બે ગામડા લઈને આવ્યા. મેં કહું તમે જે ગામ આવી જાજો, ભીમભાઈ પર ફોન કર્યો હતો. બે બે આપણા આમંત્રણ માન આપીને હિરલભાઈ જાડેજા પધાર્યા આવ્યા છે, તો તાળી પડે એને સ્વાગત કરીએ. મને શ્રી હિરલભાઈ જાડેજા હિરલબેન પણ પધારી રહ્યા છે, તો આ પણ
આજે ગામડાની અંદર ચોખ્ખું હવામાન, પાણી, આરોગ્ય ઘણું બધું ગામડાની અંદર સારું છે, પણ વ્યસન માટે થોડું તકલીફ પડવું છે. તો તમામ જ્ઞાતિના ભાઈઓને અમે સાથે લઈ અને વ્યસન માટે ચાલીએ છીએ. વ્યસન જો દૂર થશે તો જ આપણે આગળ વધી શકશું, નહીતર આમાં આપણો બહુ તકલીફ છે. ફાકીઓની અંદર ઘણા ઘણાના જડબા કાઢી નાખવામાં આવે, દારૂની અંદર કેન્સર અને હળી જાય આપણા પેટો. તો આવી રીતે આપણે બધાએ જાગૃત થઈ અને વ્યસનમાંથી મુક્તિ આપીએ. તમામ જ્ઞાતિના ભાઈઓ જો વ્યસનમાંથી એ પૈસા બચાવી વ્યસનના અને તમારા બાળકોને ભણાવો તો ઘણો બધો એની અંદરથી પ્રોત્સાહન મળશે. અને પેલી ફરજ બહેનોની છે કે આપણું બાળક તમારા હાથની જ વાત છે, એ બાળકને તમારે વ્યસનમાંથી મુક્તિ અપાવવી જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે સમય ખૂબ લીધો છે, ઘણું બોલવાનું છે, ઘણું સાંભળવાનું છે, પણ સમયના અભાવે મારું વ્યક્ત પૂરું કરું છું. ખૂબ આભાર હાજણભાઈ. હાજણભાઈએ જે લલકાર કર્યો આ વિસ્તાર માટે એ અમલ કરવા જેવો છે. હવે એક આ પ્રસંગે બેબી છે 15 વર્ષની બંશીબેન, સુરતથી આવે છે બંશીબેનને, અને વિનંતી એને કીધું કે થોડુંક એને બોલવું છે. તો આપણે મોટા મોટા તો બોલીએ છીએ, પણ જે આ નાના ભૂલકા કે એ આપણે અત્યારે સમજણ આપશે કે તમારે શું કરવું, એ માટે બંશીબેન અને શ્રદ્ધાબેન અહીંયા આવે અને આ જે વડીલો અમારા જેવાને થોડુંક સમજણ આપે. કારણ કે આપણે તો બધા જે છે સમજીએ, છતાં પણ આપણે આવું કાર્ય કરીએ છીએ. આપણે શું ન કરવું ને શું કરવું જાણીએ છીએ બધા, છતાં પણ કરીએ છીએ. તો આ બંશીબેન શ્રદ્ધાબેનને વિનંતી કે એ કંઈક આપણા સમાજને આ વિસ્તારને કંઈક કહેવા માગે છે. આજે હું બેટીની આત્મકથા સંભળાવીશ. આજે હું બહુ ખુશ છું, કારણ કે આજે મારી માના કોખમાં મારો જન્મ થયો છે અને થોડા સમય પછી આ દુનિયામાં પણ મારો જન્મ થશે. બધા બહુ ખુશ છે, મારા મમ્મી પપ્પા ભાઈ બહેન બધા બહુ ખુશ છે. મને આ દુનિયામાં આવવાની ખૂબ જ આકૃતતા છે. મને એવું લાગે છે કે આ દુનિયા કેવી હશે, સાગરની લહેરો, નદીઓ, નાળા, ઝરણા, વસંત ઋતુમાં નાચતો મોર અને ઉગતો સૂરજ, આ બધું મારે જોવું છે. મને એવું લાગે છે કે આ દુનિયા કેવી હશે, પણ અચાનક હું શું સાંભળી રહી છું, એમાં તને ખબર પડી ગઈ છે કે તારા પેટમાં દીકરો નહીં દીકરી છે. ને એ વાત સાંભળીને તે એવો વિચાર કર્યો છે કે તું મારી ગર્ભમાં જ હત્યા કરી દઈશ. મેં તો સાંભળ્યું હતું કે માં તો ખૂબ જ દયાળુ હોય છે, પોતે ભીનામાં સૂઈને બાળકોને કોળામાં સુવડાવે છે, પણ માં તને તો દીકરી નહીં દીકરો જોઈએ છે. માં મને બચાવી લે, માં મને બચાવી લે, હજી પણ થોડી વાર છે, માં મને બચાવી લે, તું આવું નીકળ. હમણાં ડોક્ટર આવીને મારા કુમળા શરીરનું ચીપિયાથી નાશ કરી નાખશે. ના માં, ના, મને બચાવી લે, તું આવું નીકળ, માં મને બચાવી લે. હે ઈશ્વર, તે મને દુનિયામાં મોકલવાનું નક્કી કરીને દીકરીનું સ્વરૂપ સુકામ દીધું. હે ઈશ્વર, હવે તું મને જ્યારે આ દુનિયામાં મોકલવાનું નક્કી કર ત્યારે દીકરાનું સ્વરૂપ આપજે, તેથી મારી ગર્ભમાં જ હત્યા ન થાય. જો આવું જ ચાલતું રહેશે તો એક દી એવો સમય આવશે કે આગળના જમાનામાં એક રાજા સાથે ચાર ચાર રાણીઓ હતી, એના બદલે રાજા ચાર હશે અને રાણી એક હશે. એટલા માટે કહું છું, બેટી બચાવો, દીકરી પણ દીકરાથી કમ નથી. બેટા તન હે, બેટી મન હે, બેટા અંશ હે, બેટી વંશ,
बेटा वंश है, बेटी अंश है, बेटा आन है, बेटी शान है, बेटा मान है, बेटी गुमान है, बेटा वारिस है, बेटी पारस है, बेटा संस्कार है, बेटी संस्कृति है, बेटा भाग्य है, बेटी विधाता है, बेटा दवा है, बेटी दुआ है, बेटा शब्द है, बेटी अर्थ है, बेटा गीत है, बेटी संगीत है, बेटा प्रेम है, बेटी पूजा है। खूब खूब आभार। हवे आवे नाने दीकरे आटलू पण केटलू कही शके छे। अत्यारे आपणा आमंत्रण मान आपीने डेप्युटी इंजीनियर श्री आलाभाई वडोदरा पधार्યા છે। आलाभाई वडोदरा पधार્યા છે તો એનો આપણે તાળીથી વધાવી લઈએ। શ્રી આલાભાઈ વડોદરા જૂનાગઢથી પધાર્યા છે અત્યારે, ખૂબ ખૂબ આભાર। હવે આપણે સમય આવે ટૂંકો છે, છતાં પણ હવે એક બે વક્તા છે આપણે લઈ લઈએ, તો એના માટે મૂળુભાઈને વિનંતી એ તો કહે હા। તો હવે આપણે જે આપણે આ જે વ્યસન મુક્તિ સંગઠન શિક્ષણ ને જે યજ્ઞ ઉપાડ્યો છે બરડા સમિતિમાં, હું પ્રમથી ત્યાં હિરણબેનને આમંત્રણ આપવા ગયો તો મને કે આવો તમારો ક્યારે કાર્યક્રમ છે, ત્યારે હું જ આવીશ, પણ આજે થોડોક એને રાજસ્થાનથી મહેમાન આવ્યા હતા એટલે થોડા લેટ થયા, તો માફી માગી કે થોડો નાના તમે ટાઈમે પૂગી આવ્યા છે। તો એનો પણ એક યજ્ઞ છે કે સંગઠન શિક્ષણ વિષન મુક્તિ બેટી બચાવો, એના માટે જે ભૂરાભાઈ અથાગ મહેનત કરતા હતા, તો એનું હિરણબેને પણ હિરણભાઈએ પણ જાળવી રાખ્યું છે અને એ ચાલુ રાખ્યું યજ્ઞ। તો એક સામાજિક જો એને આમાં તમે જોયો કે આપણા કોઈ સમાજના કે આ વિસ્તારના કોઈ પણ આગેવાનો એ કોઈ પણ કરતા હે તો એના માટે કાંઈ નથી, બીજા માટે જ કરે છે, એને કોઈ જરૂર નથી, જે આગેવાન તમને આપતા હે ઉદ્દેશ એને કોઈ પણ વ્યસન હોતું નથી, તમે વ્યસન છોડો કે ન છોડો એને લાભ થવાનો નથી કે લાભ થવાનો છે તો તમારા પર, આપણે કોઈ પણ વ્યસન કરીએ કે ન કરીએ આપણે દીકરીને ભણાવીએ ન ભણાવીએ લાભ ગેરલાભ આપણા માટે છે, તો એટલા હેરાન થાય છે આપણા વિસ્તાર માટે, તો એ પ્રમાણે એટલું હેરાન થાય છે આપણે થોડુંક પણ આપણે 10% પણ આપણે એનું આપણે અનુકરણ કરીએ, તો આ માટે આ પ્રસંગે હિરલબા અહીંયા પધારે છે, તો સમસ્ત લાડવા પરિવાર તથા ગામ વતી એનો સત્કાર કરવામાં આવે છે અને હિરલબેનને કહું કે આ પ્રસંગનો બે શબ્દ કે માન્ય છે હિરલબેન। रिधि दे सिद्धि दे अष्ट नव निधि दे वंश में वृद्धि दे बाकबानी, हृदय में ज्ञान दे चित में ध्यान दे अभय वरदान दे शंभुरानी, माड़ी दुख तो दूर कर सुख भरपूर कर आशा संपूर्ण कर दास जानी, सजन सोहित दे कुटुंब सो प्रीत दे जंग में जीत दे माँ भवानी, तू जग में जीत दे माँ भवानी, माँ चामुंडा ना चरणों मां वंदन, व्यासपीठ ने वंदन। लाडवा परिवार द्वारा आयोजित आ कथा छे माटे ए परिवार ने वंदन, जेना कारणे आपणे सौ अहींया आपणे एकठा थया छीए अने आ आयोजको ने वंदन अने वाला वडील भाईओ बहनों सर्वे ने मारा वंदन। સૌ પ્રથમ તો હું ખરેખર દિલથી માફી માંગુ છું, કારણ કે મને આ વ્યસન મુક્તિ વિષય એટલે મને ખૂબ ગમે છે અને એના માટે મને હંમેશા એમ થાય કે આપણા વિસ્તારની અંદરમાં જ્યાં ક્યાંય મને નાનકડો પણ ટાઈમ મળે તો હું એ ટાઈમનો સદુપયોગ કરીને 5-1 મિનિટ માટે કહું વ્યસન મુક્તિ માટે, એટલે ભાઈશ્રી મને આમંત્રણ આપ્યું ત્યારે મને ખૂબ જ ઈચ્છા હતી કે હું 2 વાગે આવી જાઉં, પણ આજે મારી મજબૂરી હતી કે રાજસ્થાનથી મહેમાનો આવ્યા છે ને હવે સ્વર્ગસ્થ ભૂરા મુંજા હાજર નથી એટલે બધી જ જવાબદારીઓ મારી ઉપર આવી પડી છે, એટલે અહીંયા સમયસર નથી આવી શકી અને થોડીક મોડી થઈ છું એટલે માફ કરજો, સમયનો અભાવ છે એટલે બહુ લાંબી વાત નહીં કરું, પણ વ્યસન મુક્તિ મારો પ્રિય વિષય છે અને ખાસ એટલા માટે કે મને એમ થાય છે કે મહેર કોમ, હું વ્યસન તો બધાને હોય છે પણ સૌથી વધુ આ ફાકીઓનું દૂષણ અને દારૂનું દૂષણ આપણી મહેર કોમમાં વધારે છે, બીજી જ્ઞાતિઓ કરતી હશે, હું એમ નથી કહેતી કે કોઈ આમાંથી બાકાત છે, પણ આપણામાં વધારે છે ને એમાંય વધારે આપણી બેનો દીકરીઓમાં વધારે છે, હું જે પ્રયત્ન કરું છું ને ફક્ત બેનો દીકરીઓ માટે વધારે કરું છું કે આપણે મહેરાણીઓ એટલે શક્તિનું પ્રતીક, આપણા મહેર
એટલે શૂરવીરતાનું પ્રતીક. આપણી સતીઓ થઈ ગઈ, આપણા સુરાઓ થઈ ગયા. એ જો આ વ્યસનોમાં બંધાયેલા હોત ને તો એને સુરાનું બિરુદ ન મળત કે સતીઓનું બિરુદ ન મળત. માટે આપણે વ્યસનના ગુલામ ન બનીએ. કારણ કે આપણે કેટલા બધા ગુલામ, આપણે આપણા સંસ્કાર ભૂલી ગયા છીએ. આપણે બેનો આપણે ફાકી ખાઈ છીએ. મેં મારી પાસે અત્યારે મારા ઘરમાં એવું થાય છે, હું પણ આ મુળુભાઈની છે ને હમણાં ડ્રોપ્સ મેં લીધા છે અને અમારી બહેનોને હું પણ પીવડાવું છું કે ભાઈ પીવો, સવારના પોરમાં બધીને ફરજિયાતપણે આપના આપેલા ટીપા અમે પીવડાવીએ છીએ. અને ઘણી બધી રાહત થઈ છે અને ઘણી બધી બહેનોનું વ્યસન ઓછું થયું છે. કારણ કે આપણે સંસ્કાર ભૂલી ગયા છીએ, આપણે પ્રણાલી ભૂલી ગયા છીએ. આપણે જ આપણા એક વ્યસન માટે આપણા બાળકને આપણે ખોટા રસ્તે ચડાવીએ છીએ. મારે ત્યાંથી એક બેન રહે છે, એને ફાકીનું વ્યસન શરૂઆતમાં આવી ત્યારે, હવે તો ઓછું છે. એ એના દીકરાને એમ કે જાતો તને 10 રૂપિયા આવું મારી ફાકી લો તો 5 રૂપિયા તું વાપરજે. 5 રૂપિયા વાપરવા દે એટલે ઓલાને ખોટું, પાછો ઓલો દીકરો આવે 8-10 વર્ષનો એટલે એમ કે પણ માં તું આમાં ખાસ હો, તો કે હું હોપારી ખા, તો હોપારી ખાસ તો તો માં મને દે એટલે ઓલો તમાકુ સાઈડ મારી ઓલો દીકરો હોપારી ચાખે. એમાંથી ધીમે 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 થતા એ 8-10 વર્ષનું બાળક વ્યાસજીને વંદન મારા વ્યસન ઉપર આગળ વધે છે. એટલે પેલું આપણા ઘરમાંથી સંસ્કાર, કે જે સંસ્કાર સૌથી મોટી સાચી શિક્ષક માં છે. અને એ માં જ જ્યારે વ્યસનની ગુલામ છે તો એ પોતાના સંતાનને શું શીખવાડવાની છે. હું કાઠી દરબારની દીકરી છું, અમે સૂર્યવંશી કાઠીઓ છીએ અને આપણો આપણે મહેર અહીંયા આપણે પણ સૂર્યવંશી છીએ. પણ ખબર છે અમારા કાઠી દરબારોમાં જ્યારે વર્ષો પહેલા યુદ્ધે જ્યારે રાજપૂતો ચડતા હતા ત્યારે સ્ત્રીઓ શક્તિનું પ્રતીક કહેવાય અને સ્ત્રીઓ એને કેસરિયાનો ચાંદલો કરતી હતી અને સ્ત્રીમાં એવી તાકાત હતી કે એના એક ચાંદલામાં કાઠી ગમે એવડો યુદ્ધમાં ગયો હોય ને પણ વિજયી થઈને પ્રાપ્ત થાય. ઈ સ્ત્રીમાં તાકાત હતી, ઈ સ્ત્રીમાં શક્તિ હતી. એના માટે અમે બધી બહેનો વ્રત કરીએ, અમે અમારા ધર્મ નિયમ પાળીએ. તો આપણામાં છે જ, મારા પિતા પક્ષમાં હોય તો આપણામાં નથી, એવું નથી. આપણે પણ ધર્મને પાળીએ છીએ, આપણે પણ ધર્મને માની. તો આપણો ધર્મ એવો હોવો જોઈએ કે મારા પરિવારમાંથી કોઈને વ્યસન ન હોવું જોઈએ. કદાચ વ્યસન હોય તો એને મુક્ત કરાવવાની આપણામાં તાકાત હોવી જોઈએ. મેં 20 વર્ષ મહેનત કરી પણ છેલ્લા 15 વર્ષ મહેનત પછી મારી સફળ થઈ હતી. મારા પતિએ દારૂ ઓછો કર્યો તો હાવ નહોતો પૂર્ણ કર્યો, એ પણ આપને કહી દઉં. પણ કંઈક ને કંઈક આપણો પ્રયત્ન હોય તો એ સફળ તો થાય જ છે. એટલે બહેનોને ખાસ ખાસ આજે મારે કહેવું છે કે આપણે ખુદ શક્તિ છીએ અને આપણે ફાકીની શક્તિ લેવાની જરૂરત શું છે. આપણી મહેરાણીઓનો રોટલો દુનિયામાં ને વિશ્વમાં વખણાય છે, વખણાય છે ને. આપણે ત્યારે હુરા પૂરા થાય, જો આવો અમારી મહેમાનની મહેરની મહેમાન ગતિ એટલે વાત જ નહીં. પણ હવે એ રોટલામાંથી ફાકીની વાસ આવવા માંડી છે. હું સુગંધ નહીં કહું, હું એ ફાકીને સુગંધ નહીં કહું, ફાકીના કારણે. કારણ કે અમે આખો દિવસ હાથમાં ચોળે જ રાખીએ છીએ, એના કરતા માળા લઈ અને જાપ કરીએ તો, અને પછી એ રોટલો બનાવતા હોય આપણે તો એ રોટલો પ્રસાદી બને. પિક્ચરનું ગીત ગાતા હોય પણ અમે ભગવાનને જો યાદ રાખીએ ને તો એ ભજન બની જાય છે. તો આજે ખાસ મારે બહેનોને એમ કહેવું છે કે વ્યસનના ગુલામ શું કામ બનો છો, અને આપણે તો આવી તાકાત વાળી મહિલાઓ. ઇતર કોમ હોય ને તો એને કદાચ એની તાકાત ન હોય. મને ઇતર કોમ ની ઘણી વાર બહેનો આવે તો કે તમારા ભાઈ આમ કીધું, અમારું કામ થાય, અમારું શું થાય. પણ મને એમ થાય કે અમે તો જાતે આ રજપૂતાણીઓ ના મહેરાણીઓ તો સુરવીરતાનું ખુદ પ્રતીક છે. અને એવા કેટલાય આપણા ઇતિહાસ છે કે જે તલવારો લઈને લડી છે. તો આવી આપણી સુરવીરતા, આવું આપણું સતીપણું આજે આપણે વ્યસનની વચ્ચે બરબાદ કરીએ છીએ. હું એમ નથી કહેતી કે તમે એક સાથે મૂકી શકો, પણ હવે તો ભગવાને આપણને મૂળુભાઈ આપ્યા છે કે એ પણ એક બહુ સરસ વ્યસન મુક્તિનું આંદોલન ખરા અર્થમાં વિના મૂલ્યે
પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે, માટે આપ સૌ મુળુભાઈ પાસે જાજો, એ ટીપા લેજો. અને હું આપને કહી દઉં, મારે ત્યાં ઘણી બધી બહેનો પીવે છે, એનાથી ઘણો બધો ફેર પડ્યો છે. મારે ત્યાં લગભગ જેટલી આપણી મહેનતી કરી છે ને બધી ફાકી ખાતી જ આવે છે, અને એ ફાકી મુકાવવાની ધીમે ધીમે હું જવાબદારી લઉં છું. એટલે જ મને એમ થયું કે આ તો ફાકી આજે આપણા રહોડા સુધી પહોંચી ગઈ, આપણી સ્વચ્છતા જતી રહી, ફાકી આવી એટલે સ્વચ્છતા ગઈ. કારણ કે મોઢામાં ફાકી નાખીને વાત કરતા હોય એટલે થૂકવા માટે ક્યાંક આગળ ટાઈમ ન હોય એટલે આપણે ઘરમાં જ થૂકીએ, એટલે સ્વચ્છતા ગઈ. સ્વચ્છતા ગઈ એટલે રોગ આવ્યા, રોગ આવ્યા એટલે રૂપિયાની બરબાદી, તમારા શરીરની બરબાદી, રૂપિયાની બરબાદી, અને એ બરબાદીઓ આપણા આખા ઘરની બરબાદી. ઘણા લોકો તર્ક કરે છે, ભાઈની સાથે મારી વાત થઈ કે ઘણા લોકો એવો તર્ક કરે કે ફલાણો ભાઈ મરી ગયો, એ ફૂલ ફાકી ખાતો હતો પણ એને કઈ કેન્સર ન થયું. ભાઈ કેન્સર ન થાતો, તમારી યુવાનીમાં તમે જે ડગ માંડો છો ને, 25 વર્ષનો યુવાન 5 મણનો ભાર ઉપાડી શકનારો એક મરદ જેવા મર્દ હોય કે એવી લેડી સ્ત્રી હોય, ઈ એટલી બધી પાંગળી બની જાય છે ફાકીમાં કે વ્યસનમાં. દીકરો હોય તો દારૂ, પણ દારૂ અને આ ફાકી બે હરખા જ વ્યસનમાં છે. એટલે ભાઈઓ સમજી લેજો, હું ભલે ફાકીની વાતો કરું પણ વડીલો રહ્યા એટલે મારે કઈ કહેવાય નહીં વડીલોને, પણ વડીલો બધા દારૂની વાત સમજી જજો. હું મભમમાં કહી દઉં કારણ કે ગમે એમ તો આ વિસ્તારમાં હું ભૂરા મુંજાની વહુ બનીને આવી છું, એટલે ગમે એમ તો તમારા દીકરાની વહુ છું, એટલે વડીલોને તો બીજું કઈ કહેવાય નહીં આપણાથી. પણ બધા મનમાં મનમાં સમજી જાજો કે ભાઈ આપણને હિરલબેને ફાકી નહીં કીધું છે ને, દારૂ નહીં કીધું છું, અને દારૂ અને ફાકી આપણા ઘરને બરબાદ કરે છે. દારૂ એક એવું વ્યસન છે કે તમે પીધા પછી તમે એમ કહો છો કે જે નશો કરો છો ચિંતાનો. ઘણા લોકોએ મને હમણાં એક બે જણે એવું કીધું કે બેન ટેન્શન હોય પછી શું કરીએ, દારૂ પી જઈએ. મેં એ બધા એમ કીધું કે અત્યારે મારે ટેન્શન છે ને એવું તો કોઈને નથી, કારણ કે ભૂરા મુંજા આવડી મોટી સેવાઓ મૂકીને ગયો, આવડું મોટું સામ્રાજ્ય મૂકીને ગયો, હું એકલા પંડે દોડે રાખું છું, મારે ઘણું બધું કામ છે પણ મને કેમ ઈચ્છા નથી થતી હું દારૂ પીઉં. તો હું તો દારૂ પીતા વગર વગર ટેન્શન રાતે આરામથી સુઈ જાઉં છું, મને કોઈ ઉપાધિ નથી થતી. બસ ઉપાધિ એટલી જ કરું કે સ્વર્ગસ્થ ભૂરા મુંજાએ ચાલુ કરેલી જે સેવાઓ છે એ સેવાઓ અવિરતપણે ચાલુ રહે, અને આ વિસ્તારમાં ભૂરા મુંજાનું નામ કાયમ ને કાયમ હું અમર કરી દઉં ને તો હું એની સાચા અર્થમાં હું એની વાઈફ. હું વ્યસન કરીશ તો મને કોઈ નહીં કે ગિરલબેન બહુ સારું કામ કર્યું, ભૂરાભાઈ સિગરેટ પીતા તમે પીવો છો, લ્યો ભૂરાભાઈ ની રીત રાખી. રીત જે રખાતી હોય એ રખાય, આપણે કોઈના વાદે ચડાય નહીં, કોઈને માર્ગે ન ચડાય. મારે ઘણું બધું કહેવું છે પણ મને ખબર સમય ટૂંકો છે, હવે બધું કઈ ખાસ નહીં કહું, પણ બેનો વ્યસનને માંથી મુક્તિ મેળવો. એ મુક્તિ મેળવવા માટે આપણી પાસે ઘણા બધા રસ્તા છે, જેમાં એક મોહભાઈ છે, એ વ્યસનને અપનાવો અને કોઈના ગુલામ આપણે કેમ બનવું. આપણે તો જવા મર્દ મહેરાણીઓ છીએ, અને આપણામાં જો આવું રૂવે રૂવે આપણી જ્ઞાતિનું ગૌરવ અને ખમીર જો આપણને છલકાતું હોય તો આપણે આવા વ્યસનના ગુલામ તો ક્યારેય ન બનીએ. અને મને આવું જ્યાં જ્યાં હું કેતી ફરી છું ને, ત્યાંથી મને કોકે આટલા બધી બહેનોમાંથી એક બે તો મૂકી મૂકીને મને કોક મળવા આવે છે ત્યારે મને ખૂબ આનંદ થાય છે. અને એનાથી વિશેષ એક બીજી વાત કરી દઉં, મારી 3 થી 4 વાત મુખ્ય હોય છે. એક તો સૌ પ્રથમ વ્યસન મુક્તિ, સ્વચ્છતા, બેટી બચાવો. આ દીકરી એટલી સરસ વાત કરી એટલે હવે બેટી બચાવો વિશે મારે કઈ કેવું જ નથી, પણ આપણે આના કરતા છે ને આપણા ધણી 302 કરી નાખે ની હારી, પણ બેટીને પેટમાં મારી નાખે ને આપણે સ્ત્રી છે ને 302 નહીં 604 કરવી જોઈએ આપણે, એને એટલું પાપ થાય આપણે. અને સ્ત્રી, હું પણ સ્ત્રી છું, તમે પણ સ્ત્રી છો, તમે શું કામ ઈચ્છો છો તમારા દીકરાની વહુને દીકરો આવે, તમે એક સ્ત્રી છો, સ્ત્રી થઈને સ્ત્રીને મારો છો, આનાથી મોટું પાપ કોઈ નથી. હું કહું કે આ પુરુષો 302 કરીએ હારા, પણ આપણે જે આપણે દીકરાની વહુનો ગર્ભ પડાવીએ ને આનાથી મોટું દુનિયામાં કોઈ પાપ નથી. આપણને આ જાહેર જગતમાં અહીંયા ક્યાંય બેસવાનો આપણને અધિકાર નથી, કોઈ મંદિરમાં જવાનો અધિકાર નથી. સેવા પહેલા ઘરમાંથી કરો,
શરૂઆત ત્યાંથી કરો, સ્વચ્છતા આપણા ઘરમાંથી શરૂ થાય, સંસ્કાર પણ આપણા ઘરમાં છે અને આપણે સંસ્કારી કોમ છીએ અને સંસ્કારી કોમ હોય તો સૌથી પહેલા આપણા મોઢામાં ફાકી હોવી જ ન જોઈએ. આ સૌથી પહેલા બધી બહેનો મારી આજે એક વાત યાદ રાખજો, આ માનજો અને એનાથી વિશેષ પૂરા મુંજાએ ભાગવત સપ્તાહની અંદરમાં કીધું હતું કે એકતા. હવેનો જે આપણો સમય છે, આપણે મુઠ્ઠીભર મહેર કોમ છીએ પણ વિશ્વના દરેક દેશોમાં આપણે ફેલાયેલા છીએ. તો વિચાર કરો કે આપણી તાકાત કેવડી છે. આપણે અભળ અંગૂઠા છાપ વિશ્વના એક એક દેશમાં જો આપણો વિરલો પડ્યો હોય, આપણા પાંચ ઘર હોય, તો આપણી આવડી તાકાત અને આપણે એક મામૂલી રાજકારણ ગામના સરપંચની ચૂંટણીમાં આપણા ગામની વસ્તી 2-5 હજાર એમાં આપણે 2-3 ભાગલા પાડી, અડધી કોંગ્રેસ થાય ને અડધી ભાજપ થાય ને એ નહીં, આપણા ને આપણા મેળ લડીએ. સત્તા હોય એમ તો ગમે તે પક્ષની હોય, આપણી જ્ઞાતિની એકતા આપણી હોવી જોઈએ. આ સત્તા છે ને એ તમને કાંઈ નથી આપી જવાની. સત્તા તમને તમારા ભાગલા પાડશે, તમારા પરિવારમાં પોલિટિક્સ લાવશે, ભાઈઓ ભાઈઓના ભાગ પડાવશે. હું એમ કહું છું એ સત્તા લ્યો પણ એ રાજકારણ રમવાનું બંધ કરો કે હું ભાજપમાં છું ને એટલે કોંગ્રેસ વાળાનું બગાડું. પણ આપણું એક નાનકડું ગામ છે, એ બધા મોટા મોટા રાજકારણીઓ લડવા દો, એ લોકોની ગુજરાતની ગાદીમાં લડી રાખે, આપણે આપણા ગામની ગાદીમાં આ ધંધો ન કરાય. આપણે વિખવાદ કરીએ છીએ ગામમાં ગામમાં, એક જ શેરીમાં રહેતા હોય હામહામાં ઘર ન બોલીએ. લ્યો અરે ભગવાન, આ જીવન આપણને ભગવાને કેટલા બધા આપણે પુણ્ય કર્યા હશે પછી આપણને આ માનવ જીવન મળ્યું છે. એમાં આપણે રાગ દ્વેષ ઈર્ષા અદેખાય, મારું તારું, આ ખુરશી. હું એમ કહું છું સત્તા એવી પ્રાપ્ત કરો કે જે કાયમને માટે લે. મારી સત્તા મારી એવી છે કે હું ભૂરા મુંજાની પત્ની છું, આ સત્તા ક્યારેય બંધ નહીં થાય, હું આને સત્તા માનું છું. તમે કોણ છો? તમે ઈશ્વરના પૈગંબર છો, ઈશ્વરના માણસ છો. તમારી અને મારી વચ્ચે ઈશ્વર બેઠો છે. તમારા અને મારા આત્માનો જે આપણે કહીએ છીએ કે આત્મા સુ પરમાત્મા, આત્મા તમારો મારો બધો એક જ છે. આપણે કહીએ છીએ ને હું હિરલબા, હું વેજાભાઈ, હું માલદેવભાઈ, હું અર્જણભાઈ, પણ હું છે ને એ તો એક જ છે. આ નામ બધા અલગ અલગ છે અને સ્થૂળ રૂપના છે. આ હું એક છે, એક છે, ઈશ્વર છે. તો આપણે એવું કેમ વિચારીએ કે ઓલાને ઓલાને પોલીસ પકડી ગઈ, જોરદાર ભાંગો, ત્યારે આપણે રાજી થઈએ. પણ એ રાજી થઈએ ને ત્યારે માની લેવાનું કે તમારી અંદરમાં ઈશ્વર નથી બેઠો, તમારી અંદરમાં અહમ બેઠો છે. અને અહમ કોણ છે? તમારી જે બરબાદી કરે ઈ છે. માટે ઘણી બધી વાતો ક્યારેક બીજી વાર ભેગા થશે ત્યારે કરશું, પણ એકતા પૂરા મુંજાએ ભાગવત અમે લોકોએ જે આયોજન કર્યું હતું ને, ભાગવતની ઈચ્છામાં સ્વર્ગસ્થ ભૂરા મુંજાની એક જ વાત હતી કે મહેર કોમ હવે મુઠ્ઠી પર છે, આપણામાં સાહસ છે, આપણામાં ખમીર છે, શૌર્ય છે, પણ આને આપણે ઊંધા રસ્તે લઈ જઈ રહ્યા છીએ. અને જો આપણે આમનમ ચાલતા રહેશું તો આપણે બધા વિખાઈ જાશું અને આપણો કુકડો કરવા માટે હજી ઘણી બધી બીજી ઇતર જ્ઞાતિઓ રાહ જોવે છે. અને આવતા 20 વર્ષ પછી કદાચ એવું બનશે કે આપણામાં એકતા નહીં તો આપણી ગામની બેન દીકરીની રક્ષા આપણે નહીં કરી શકીએ. અને ત્યારે આપણું શું થશે? આપણી ખમીરાઈ ક્યાં જશે? આપણું શૌર્ય ક્યાં જશે? આપણે બરબાદ થઈને પડ્યાશું. એકતા આવી છે ને તો એક અવાજે આખો વિસ્તાર નીકળી પડશે. પછી જ્ઞાતિ તો હોય પણ સાથે પાડોશી સાથે સારો સંબંધ રાખ્યો હોય તો વાણિયા બ્રાહ્મણ છે એ આપણી ભેગા નીકળી પડશે. અને તો કોક આપણી બેન દીકરીની બે ઇજ્જતી કરવા એવો હશે ને તો એનું આપણે રક્ષણ કરશું, નહીંતર નહીં થાય. એટલે સૌ પ્રથમ એકતાને ખાસ જાળવી રાખો. આપણી જ્ઞાતિ ભલે આટલી જ છે, આપણે સાહસમાં સુરવીર છીએ, તો આપણી એકતામાં પણ આપણું એવું નામ ઊંચું હોવું જોઈએ કે દિલ્હીની ગાદી આપણે હલાવી શકતા હોવા જોઈએ. એવી એકતા રાખજો. વ્યસન મુક્તિ માટે પણ મેં આપને ઘણું બધું કીધું, ઘણું બધી વાતો કરવી છે પણ સમય ન અભાવે આપણે ક્યાંક ને ક્યાંક મેં વાત ટૂંકી કરી છે. આપને કોઈને મારી આ વાતથી કાંઈ દુઃખ લાગે
તો હું માફી દિલથી માંગુ છું. મારાથી કોઈ પણ અજોગી વસ્તુ બોલાઈ ગઈ હોય તો પણ માફી માંગુ છું. આપ સૌએ મને આ તકે અહીંયા બોલવા માટે મને આટલો ટાઈમ આપ્યો એ બદલ આપ સૌ આયોજકોનો પણ આભાર માનું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળી આપ સૌનો પણ આભાર માનું છું. મારી કોઈ પણ ભૂલ ચૂક હોય તો હું આપ સૌની એક નાનકડી દીકરી છું એમ કહીને માફી માંગુ છું. અસ્તુ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર મનને હિરલબા. જે આપ કહો કે અત્યારે કોઈ સમાજને કંઈક કહેવું હોય તો હિરલભાઈ આપણે ખ્યાલ છે કે કડવું કહેવું પડે, કારણ કે એને દુઃખ લાગે, પણ સત્ય એ સત્ય છે. એટલે જ્યારે સમાજને કંઈક પણ કહેવું હોય તો કડવું કહેવું પડે, તો એના માટે. અને હવે શાસ્ત્રીજી અત્યારે પધારી રહ્યા છે તો આપણે કથાનું રસપાન કરીએ. અને આમાં જે એક આપણા મોરુભાઈ સીડા આ પેમ્પલેટ પણ આપી છે, એટલે અહીંયા રાખવામાં આવશે. એટલે જેને ક્યારેય હરસને કે શ્વાસને અથવા વ્યસન ના મુકાતો હોય એની દવા જોતી હોય તો આમાં ફોન નંબર બધા છે, એટલે અહીંયા ગમે ત્યારે એને ફોન કરીને જઈ શકે છે. મોરુભાઈ સીડા ત્યાં સામે સિમર રહ્યા છે. હવે શાસ્ત્રીજી વ્યાસપીઠ ઉપર આવી જાય છે અને આપણે એને સાંભળવાનો લહાર લઈએ.